अस्य श्रीजनमङ्गलाख्यस्य श्रीहरिष्टोत्तरशतनामस्तोत्रमन्त्रस्य शतानन्दऋषिः अनुष्टुप् छन्दः धर्मनन्दनः श्रीहरिर्देवता दार्मिकैति बीजम् बृहद्व्रतधरैति शक्तिः भक्तिनन्दनैति कीलकम् चतुर्वर्गसिद्ध्यर्थे जपे विनियोगः वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरानाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये शुद्धो राधा कृष्णेष्ट देवत मरुत्सुत प्रिय काले भैरवाद्यति भीषण जितेन्द्रियोजितारस् तीव्र वैराग्य आस्तिक योगेश्वरो योग कला प्रवृत्तिरति धैर्यवान् ज्ञानी परमहंसश्च तीर्थ कृत्यर्थि काचिक क्षमा ज्ञाननिष्ठस्तपप्रिय सिद्धेश्वर स्वतन्त्रश्च ब्रह्म विद्या प्रवर्तक पाषण्डोच्छेदनपटो स्वस्वरूपाचलस्थिति प्रशान्तमूर्तिर्निर्दोषो सुरगुर्वादी मोहन अधिकारोऽन्यनयन उत्तमाद्वप्रवर्तक महावृत साधुशील साधु विप्र प्रपूजक अहिंसयज्ञ प्रस्तोता साकार ब्रह्मवर्धन स्वामी नारायण स्वामी कालदोष निवारक सच्चास्त्र व्यसन सद्य समाधि स्थिति कारक कृष्णाचा स्थापन कर कौल विकल तारक प्रकाश रूपो निर्दम्ब सर्वजीवहितावह भक्ति सम्पोषको वाग्मि चतुर्वर्गफलप्रद निर्मत्सरो भक्तवर्म बुद्धिदाताति पावन अबुद्धिवृद्ब्रह्मधाम दर्शकश्चापराजित आसमुद्रान्त सत्कीर्ति श्रितसंस्कृतिमोचन उदार सजानन्द साध्वी धर्म प्रवर्तक कन्दर्प दर्प जलनो वैष्णव क्रतुकारक पञ्चायतन सन्मानो नैष्ठिक व्रत पोषक प्रगल्भो निस्पृह सत्य प्रतिज्ञो भक्त वत्सल अनोषणो दीर्घदर्शि षडूर्मे विजयाक्षम निरङ्कृतिरद्रोह रुजो सर्वोपकारक नियामकश्चोपशम स्थितिर्विनयवान् गुरु अजातवैरी निर्लोभो महापुरुष आत्मद अखण्डितार्ष मर्यादो व्या
ಸ ಸಿದ್ಧಾಂತ ಬೋಧಕ ಮನೋ ನಿಗ್ರಹ ಯುಕ್ತಿನೋ ಯಮದೂತ ವಿಮೋಚಕ ಪೂರ್ಣ ಕಾಮ ಸತ್ಯವಾದಿ ಗುಣಗ್ರಾಹಿ ಗತ ಸ್ವಯ ಸದಾಚಾರ ಪ್ರಿಯದರ ಪುಣ್ಯ ಶ್ರವಣ ಕೀರ್ತನ ಸರ್ವ ಮಂಗಲ ಸದ್ರೂಪ ನಾನಾ ಗುಣ ವಿಶೇಷಿತ ಸ್ವಾಮಿ ನಾರಾಯಣ ಭಜಮನ ಸ್ವಾಮಿ
स्वामी नारायण स्वामी नारायण
स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, बोलो स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, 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 स्वामी नारायण नाम
भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण। Swami Narayan, Swami Narayan, Nam Bhajan.
स्वामी नारायण
स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण बोलो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी
स्वामी नारायण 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 ये स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण ये स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण अंतर कपट मेट के अपना अंतर कपट मेट के अपना ले उन को मन दीजे ओ ले उन को मन दीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे भव दुख टाड़े बड़े सब दुष्कृत भव दुख टाड़े बड़े सब दुष्कृत सब विधि कारज ब्रह्मानंद करे संत की सोबत ब्रह्मानंद करे संत की सोबत जन्म सुफल करी लीजे ओ जन्म सुफल करी लीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे Thank you.
प्रभु जे दर्शन करशे,
विनापि शस्त्रं
यति कृतानि कसुरद्विडस्त्रम् श्रीराधिका कृष्णमहं नमामि अधर्मतिशार्दित साधुपालम् सधर्म वैरासुरसङ्गकालम् पुष्पादिमालम् व्रजराजबालम् श्रीराधिका कृष्णमहं नमामि गोपी प्रियारम् वितरासकेलम् राजेश्वरी रञ्जन कृप्रहेलम् सन्दोल सत्कुङ्कुमचिह्नचेलम् श्रीराधिका कृष्णमहं नमामि वृन्दावने प्रीततया वसन्तम् निजाश्रितानापद उद्धरन्तम् गोपगोपीरभिनन्दयन्तम् श्रीराधिका कृष्णमहं नमामि विश्वद्विषन्मन्मथदर्पहारम् संसारि जीवाश्रयणीयसारम् सदैव सत्पुरुष सौख्यकारम् श्रीराधिका कृष्णमहं नमामि आनन्दितात्मा व्रजवासितोकम् नन्दादिसन्दर्शित दिव्यलोकम् विनाशित स्वाश्रित जीवशोकम् श्रीराधिका कृष्णमहं नमामि निर्विकल्प उत्तम अति निश्चय तव घनश्याम महात्म ज्ञान युत भक्ति तव एकांतिक सुखधाम मोहि में तव भक्त पनो कामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार तुम्हार तव हरि भक्त को द्रोह कबू नहीं हो एकांतिक तव दास को विजय समागम मो नाथ निरंतर दर्श तव तव दासन को दास एहि मांगु करि विनय हरि सदा राखिए पास हे कृपालो हे भक्त पते भक्त वत्सल सुन बात दया सिंधो स्तवन करि मांगु वस्तु साथ सहजानंद महाराज के सब सत्संगी सुजान ताकू होय दृढ़ वर्तनो शिक्षा पत्री प्रमाण सौ पत्री में अति बड़े नियम एकादश जोय ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रोय हिंसा न करनी जंत की परत्रिया संग को त्याग मांस न खावत मद्य को पीवत नहीं बड़ भाग विधवा को स्पर्शत नहीं करत न आत्म घात चोरी न करनी काहु की कलंक न कोई कुलगार निंदत नहीं कोई देव को बिन खप तो नहीं खार विमुख जीव के वदन से कथा सुनी नहीं जा यही धर्म के नियम में वर्तो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और सब आस रही एकादश नियम में करी श्री हरि पद प्री प्रेमानंद कह धाम में जाओ निषद जग जी विश्वेश छो सकल विश्वतना विधाता त्राता तमे सकल मंगल शांति दाता माटे तमारु करुणा निधि सत्य नाम साष्टांग नाथ तमने करुहु प्रणाम अज्ञान पाश करुणा करी कापी नाखो नीते प्रभु तव पदे मम वृत्ति राखो भक्तोनुपालन करो प्रभु सर्वयाम
साष्टांगनाथ तमने करूहू प्रणाम। श्री वासुदेव विमलामृत धाम वासम नारायणं नरकतारण नाम ध्येयम् श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च त्वं भक्तिधर्मतनयं शरणं प्रपद्ये। त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुश्च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव। निजाश्रितानां सकलार्तिहन्ता सद्धर्म भक्ते रवनं विदाता दाता सुखानां मनसेप्सितानां तनोतु कृष्णो खिल मंगलम्। एकांतिक सुखधाम मोही में तव भक्त पनो कामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार।
तुम्हार तब हरि भक्त को द्रोह कबू नहीं हो। एकांतिक तब दास को विजय समागम मो। नाथ निरंतर दर्श तब तब दासन को दास। एही मांगु करि विनय हरि सदा राखिए पास। हे कृपालो हे भक्त पते भक्त वचल सुनो बात। दया सिंधो स्तवन करी मांगो वस्तु सार। सहजानंद महाराज के सब सत्संगी सुजान। काकू होय दृढ़ वर्तनो शिक्षा पत्र प्रमाण। सौ पत्री में अति बड़े नियम एकादश जोय। ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रोय। हिंसा न करनी जंत की परत्रिया संग को त्याग। मांस न खावत मद्य को पीवत नहीं बड़ भाग। विधवा को स्पर्शत नहीं करत न आत्म घात। चोरी न करनी काहु की कलंक न कोई कुलगार। निंदत नहीं कोई देव को बिन खपतो नहीं खार। विमुख जीव के वदन से कथा सुनी नहीं जा। यही धर्म के नियम में वर्तो सब हरिदास। भजो श्री सहजानंद पद छोड़ी और सब आस। रही एकादश नियम में करी श्री हरि पद प्री। प्रेमानंद कहे धाम में जाओ निशंक जग जी। सहजानंद स्वामी महाराज की जय। हरि कृष्ण महाराज की जय। धर्म भक्ति वासुदेव की जय। घनश्याम महाराज की जय। लक्ष्मी नारायण देव की जय। नर नारायण देव की जय। राधा रमण देव की जय। गोपीनाथ जी महाराज की जय। मदन मोहन जी महाराज की जय। स्वामी नारायण भगवान की जय। सिद्धेश्वर महादेव की जय। विघ्न विनायक देव की जय। कष्ट भंजन देव की जय। विश्वेश छो सकल विश्वतना विधाता। त्राता तमे सकल मंगल शांति दाता। माटे तमारु करुणा निधि सत्य नाम। साष्टांग नाथ तमने करूहु प्रणाम। अज्ञान पाश करुणा करी कापी नाखो। नीते प्रभु तव पदे मम वृत्ति राखो। भक्तोनुपालन करो प्रभु सर्वयाम। साष्टांगनाथ तमने करुहु प्रणाम। श्री वासुदेव विमलामृत धाम वासम्। नारायणं नरक तारण नाम धेयम्। श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च। त्वं भक्ति धर्म तनयं शरणं प्रपद्ये। त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुश्च
च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव निजाश्रितानां सकलार्थिहन्ता सद्धर्म भक्ते रवनं विदाता दाता सुखानां मनसेप्सितानां तनोतु कृष्णो खिल मंगलम् नः सहजानंद स्वामी महाराज की जय। सहजानंद स्वामी महाराज ने जय। कहत हरि संत कहावत सोए कहत हरि संत कहावत सोए सदा विरक्त जगत में विचरे सदा विरक्त जगत में विचरे सदा विरक्त जगत में विचरे काम को बुद्धि खोए कहत हरि संत कहावत सोए कहत हरि संत कहावत सोए अंतर बाहर कबो नहीं परसे कबो नहीं परसे बाहर अंतर अंतर बाहर कबो नहीं परसे कनक कामिनी दोए अंतर बाहर कबो नहीं परसे कनक कामिनी दोए मान रहित नित रहे नित मेरे मान रहित रहे नित मेरे चरणों में चित प्रोए कहत हरि संत कहावत सोए कहत हरि संत कहावत सोए
तुम्हारा सार विवेक निरंतर सार सार विवेक निरंतर विषयासक्त न होवे सार सार विवेक निरंतर विषयासक्त न होवे जो शरणागत आए आके जो शरणागत आए आके नाखे पातक धोय कहत हरी संत कहावत सोय कहत हरी संत कहावत सोय क्रोधरो लोभ मोहवश ओयन मन ललचावे काम क्रोधरो लोभ मोहवश ओयन मन ललचावे मेरो ही ध्यान रटन मुख मेरो मेरो ही ध्यान रटन मुख मेरो सोत जी अन्यन जावे कहत हरी संत कहावत सोय कहत हरी संत कहावत सोय सामर्थ पायक बो नहीं छलकत सामर्थ पायक बो नहीं छलकत ज्यों दधि के तोय सामर्थ पायक बो नहीं छलकत ज्यों दधि के तोय ब्रह्मानंद कयो श्रीमुख से ब्रह्मानंद कयो श्रीमुख से ऐसो जन्मो प्रिय कहत हरी संत कहावत सोय कहत हरी संत कहावत सोय सदा विरक्त जगत में विचरे काम को बुद्धि खोय कहत हरी संत कहावत सोए संत हरि संत कहावत सोए कहत हरि संत कहावत सोए सहजानंद स्वामी महाराज ने સાથે મળીને આત્મીય ધૂન કરવાની છે હૃદયના ભાવથી વાલા વિદ્યાર્થીઓ આપણી સમક્ષ સાક્ષાત અક્ષરધામની અંદર ભગવાનનું જે સ્વરૂપ છે ઘનશ્યામ મહારાજ બિરાજિત છે પૂજ્ય ગુરુ મહારાજ પૂજ્ય મહંત સ્વામી જેવા પરમહંસોની પાવન ઉપસ્થિતિ છે ત્યારે વાલા વિદ્યાર્થીઓ હૃદયના ભાવથી ઉચ્ચ સ્વરે તાલી વજાડી અને આપણે આ આત્મીય ધૂનની અંદર જોડાવાનું છે આવો સાથે મળી અને આત્મીય ધૂનની અંદર જોડાઈએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ હો સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ પ્રેમ સે બોલીએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ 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 નારાયણ સહજાનંદ સ્વામી મહારાજની જય. બે હાથ ઊંચા કરી જયનાથ કરીશું. બોલો ઘનશ્યામ મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની સ્વામિનારાયણ ભગવાનની વર્ણી વેશ રમણી દર્શન મંદહાસરુચિરા નનાંબુજં પૂજિતં સુરનરો તમેર્મુદા ધર્મનંદન મહા વિચિંતયે. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. દેવાધિદેવ સુખસાગર અક્ષરથી પણ પર ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સદવિદ્યા સદ્ધર્મ રક્ષક, આપણી સભામાં દિવ્ય રૂપે ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, સંતગુણ વિભૂષિત વૈરાગ્યમૂર્તિ પરમ પૂજ્ય ગુરુ મહારાજ, સાધુતા મૂર્તિ પંચવર્તમાન યુગ જીવન જીવનારા પરમ પૂજ્ય મહંત સ્વામી, સભામાં ઉપસ્થિત પૂજ્ય કૃષ્ણ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય હરિપ્રિયદાસજી સ્વામી, પૂજ્ય ધર્મકિશોરદાસજી સ્વામી, પૂજ્ય શ્રી વલ્લભદાસજી સ્વામી વગેરે સર્વે બ્રહ્મનિષ્ઠ વંદનીય પૂજનીય સંતો, ગુરુકુલ પરિવાર સાથે આત્મીયતાથી જોડાયેલા ગુરુકુલ પરિવારના સભ્ય સમાન ઓનલાઈન સભાનો લાભ પ્રાપ્ત કરી રહેલા તમામ વાલીશ્રીઓ, હરિભક્તો, ગુરુકુલ બાગમાં ઉછરી રહેલા વાલા સર્વે વિદ્યાર્થી મિત્રો, સર્વને હેતથી જય સ્વામિનારાયણ. વાલા વિદ્યાર્થીઓ, આપણી જીવન એક યાત્રા છે જે અવિરત ચાલે છે, પરંતુ પ્રશ્ન થાય કે એનો નિશ્ચિત પથ કયો, જેનાથી આપણું કલ્યાણ થાય એ નિશ્ચિત પથ છે. તો એ કલ્યાણ એટલે શું? તો શિક્ષાપત્રીની અંદર શ્રીજી મહારાજ બહુ સરસ વ્યાખ્યા આપે છે. હું અહીંથી શ્લોકનું ગાન કરીશ, બધાનું ધ્યાન થોડી વાર માટે અહીંયા રાખજો. તમારે પાછળ ઉચ્ચારણ કરતું જવાનું છે. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ, તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ, સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ, તત્ર
सेवा मुक्तिश्च गम्यताम। कोई विद्यार्थियों ने याद रही हो? मिलन भाई तमे ओके सरस। तत्र ब्रह्मात्मना कृष्ण सेवा मुक्तिश्च गम्यताम। तत्र एटले के अक्षरधाम। अक्षरधाम नी अंदर ब्रह्मात्मना ब्रह्मरूप थई अने भगवाननी जे सेवा करवी एने शू कहेवाय? मुक्ति कहेवाय। आ लोकनी अंदर आपणे सेवा करीए तो ए टेम्पररी सेवा छे, ए सेवा मुक्तिने आपनारी छे, परंतु शरीरना भावो होय, आपणी एक लिमिटेशन्स होय, एटले आपणे परमेनेंट सेवा न करी शकीए। क्यारेक बीमार पड़ी गया होय तो सेवामां रुकावट पण आवे, परंतु भगवानना धामनी अंदर एक पण प्रकारनो समय कालनी मर्यादा नथी, स्त्री पुरुषनो भाव नथी। ए जे सेवा थाय ब्रह्म रूपे भगवाननी सेवा करवी ए मुक्ति कहेवाय। परंतु आजना समय प्रमाणे घणा लोकोने तो मोक्ष शब्दथी ज ચીડ છે કે શું મોક્ષ મોક્ષ મંડી પડ્યા છો, સાવ બોગસ વસ્તુ છે। જો મોક્ષ કે લીએ યત્ન કરતે હો તો હસી કે પાત્ર હે, મોક્ષ જેસી ઇસ દુનિયા મે કોઈ ચીજ હી નહીં હે। ત્યારે એક પ્રસંગ યાદ આવે, સત્ય મિત્રાનંદજી એક સ્કૂલની અંદર ગયા, ત્યાં એમને પ્રવચન આપવાનું હતું। અદ્યતન તમામ ટેકનોલોજીથી યુગ ટીપટોપ સ્કૂલ હતી, પ્લે ગ્રાઉન્ડ, ગ્રંથાલય, ભોજનાલય, હરવા ફરવાનું તમામ પ્રકારની સુવિધાઓ, એ તો આભા બની ગયા જીવનની અંદર। પહેલી વાર આવી એમને સ્કૂલ જોયેલી, સ્કૂલની અંદર સભાનું આયોજન થયું, શિક્ષકો સ્ટેજ ઉપર બેઠા હતા, સામે વિદ્યાર્થીઓ બેઠા હતા, અને એ વખતે એમણે પહેલો પ્રશ્ન એ પૂછ્યો કે વાલા વિદ્યાર્થીઓ, મેં મારા જીવનની અંદર આવી અદ્યતન ટેકનોલોજીથી યુક્ત સ્કૂલ પહેલી વાર જોઈ છે, પરંતુ તમે સાવ હકીકત સાવ સાચો કહેજો અને સાચો જવાબ આપજો કે તમને આ સ્કૂલની અંદર સૌથી વધારેમાં વધારે આનંદ ક્યારે આવે છે। ત્યારે સત્ય મિત્રાનંદજીએ કહ્યું, બધા વિદ્યાર્થીઓ એક સાથે બોલ્યા કે સ્વામીજી, જબ છુટ્ટી કા બેલ બજતા હે તબ અમે સબસે જ્યાદા આનંદ આતા હે। ક્યારે મજા આવે છે? છુટ્ટી કા બેલ બજતા હે તબ। ત્યારથી સત્ય મિત્રાનંદજી કહે કે મને સમજાઈ ગયું કે સબ લોગ મુક્તિ ચાહતે હે, તમામ માણસોને મુક્તિ જોઈએ છે। કૂતરું બાંધેલું હોય એને ગમતું નથી, છોડી દો તો એને આનંદ આવે છે। ભેંસ બાંધેલી હોય, ગાય બાંધેલી હોય કે બળદ બાંધેલો હોય એને ગમતું નથી, છોડી દો। પક્ષીને મુક્ત આકાશમાં વિહાર કરવા દો એને આનંદ આવે છે। મુક્તિની અંદર જે આનંદ છે ને, એવો બંધનમાં આનંદ છે જ નહીં। આ મનુષ્ય જન્મ કેવળ ને કેવળ બંધાવવા માટે નથી, પરંતુ ભગવાને આપણને મુક્તિ આપવા માટે આપ્યો છે, મુક્તિ મેળવવા માટે આપ્યો છે। અને મુક્તિ એટલે શું? તો કે તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ। ફરી એકવાર, તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ। આવી મુક્તિની પીપાસાથી જ્યારે આપણે સૌ કોઈ એકત્રિત થયા છીએ, ત્યારે વાલા વિદ્યાર્થી મિત્રો, આ આત્મીય સભાની શરૂઆત આપણે આત્મીય પ્રતિજ્ઞાથી કરીએ। તમામ વિદ્યાર્થીઓએ પોતાનો જમણો હાથ એ આગળ રાખશે। સૌ સાથે મળીને આત્મીય પ્રતિજ્ઞા લઈએ। ભારતીય સંસ્કૃતિ અને એના શાસ્ત્રો એ મારું ગૌરવ છે અને હું એનો રક્ષક છું। જેમણે મને મૂલ્યવાન જીવન આપ્યું, માતા પિતા, ભાઈ બહેન, સારો પરિવાર આપ્યો, એવા ભગવાન શ્રી સ્વામિનારાયણ એ મારા ઈષ્ટદેવ છે। આજના કલુષિત વાતાવરણમાં પવિત્ર જીવનની ભેટ આપનાર ગુરુકુલ મૈયા
એ મારી માતૃ સંસ્થા છે, જેમણે મને ભગવાન ઓળખાવ્યા, એવા મારી જીવન નૌકાના નાવિક પરમ પૂજ્ય ગુરુવર્ય શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી મારા ગુરુ છે, અને એમની આજ્ઞા એ જ મારો જીવન પ્રાણ છે. સદાચાર, સત્સંગ, ભક્તિ દ્વારા મારું આધ્યાત્મિક પોષણ કરનારા પૂજ્ય દરેક સંતો એમનો હું સેવક છું. મારા માતા પિતા, ગુરુજનો અને વડીલો એ સર્વની આજ્ઞામાં રહીને, એમની સેવા કરીને રાજી કરવા એ મારો ધ્યેય મંત્ર છે. વસુધૈવ કુટુંબકમ, સમગ્ર વિશ્વ એ મારો પરિવાર છે. એ ભાવના મારા હૃદયમાં છેલ્લા શ્વાસ સુધી અકબંધ છે. પ્રભુનું અક્ષરધામ મારું અંતિમ લક્ષ્ય છે. પ્રભુનું અક્ષરધામ એ મારું અંતિમ લક્ષ્ય છે. જય સ્વામિનારાયણ. ખૂબ જ સરસ રીતે આપણે આત્મીય પ્રતિજ્ઞા કરી ગઢડા મધ્યના 8મા પ્રકરણના વચનામૃતની અંદર, પ્રથમ પ્રકરણના 8મા વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે ઇન્દ્રિયો અંતઃકરણની જે ક્રિયા છે એને ભગવાનની સેવાને વિશે પ્રવર્તાવે તો અંતઃકરણ શુદ્ધ થાય છે. એટલે કે આપણું મન પવિત્ર બને છે. સેવા કરવાથી શું થાય છે? મન પવિત્ર બને છે. અને અનંતકાળના જે પાપ જીવને વળગા છે એ પાપમાંથી આપણી મુક્તિ થાય છે. અને એ જ ઇન્દ્રિયોને અંતઃકરણ એને જો સ્ત્રી આદિક વિષયની અંદર પ્રવર્તાવે તો અંતઃકરણ ભ્રષ્ટ થાય છે, અને પાપ જે આપણે મુક્ત થયા હોય જે પાપ એ બધાય પાપ પાછા વળગે છે. ત્યારે સેવાનો વાલા વિદ્યાર્થીઓ ખૂબ મહિમા છે. સંતોના વચને, સંતોની જીભ વળે ને અંગ વળે ને એવા પણ વિદ્યાર્થીઓ આ સભાની અંદર બેઠા છે. ત્યારે આજે સંત પૂજનની અંદર યાદ કરવા છે બાંધકામ વિભાગની અંદર જેમણે બહુ સરસ રીતે સેવા બજાવી એવા તમામ વિદ્યાર્થીઓને. વાલા વિદ્યાર્થીઓ, આપણે એક સમયે વાત કરેલી કે કોઈ પણ સેવા કરવી હોય ને તો એમાં નાનું મોટી શરીર સુખ એનો ત્યાગ કરી અને કાંઈક ને કાંઈક સહન કરવું પડે. ત્યારે બાંધકામ વિભાગની અંદર જે વિદ્યાર્થીઓ સેવા કરતા હોય એને પોતાના શરીર સામું નહીં જોવાનું, કપડાં સામું નહીં જોવાનું, શરીર ધૂળ ધૂળ થઈ જાય, ક્યારેક એવી રીતે ખોદકામ કરવાનું હોય, ક્યારેક એક જગ્યાએથી બીજી જગ્યાએ માલની હેરફેર કરવાની હોય, ક્યારેક કાંઈક પાડવાનું હોય, ક્યારેક કાંઈક બાંધકામ કરવાનું હોય, બહુ શ્રદ્ધાનો વિષય એ માગી લે છે. ત્યારે એ વિદ્યાર્થીઓએ ખૂબ જ ભાવથી જ્યારે સેવા કરી અને સંતોને રાજી કર્યા છે ત્યારે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજના પૂજન માટે ધોરણ 12 કોમર્સની અંદર અભ્યાસ કરતા એવા લિંબાસિયા આયુષ, ઉમરેટિયા પાર્થ, ચોવટિયા આયુષ, ગીણોયા દક્ષ અને સેન્જલિયા ઋષાંગ આ 6 વિદ્યાર્થીઓ આવી પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજના પૂજનની અંદર લાભ પ્રાપ્ત કરશે. આપણે સૌ કોઈ વિદ્યાર્થીઓ બે હાથ જોડી હૃદયના ભાવથી ગુરુદેવના આ પૂજનની અંદર જોડાઈએ, જેમણે આપણને સેવાના માર્ગથી મુક્તિનો પથ બતાવ્યો એવા ગુરુદેવના પૂજનની અંદર હૃદયના ભાવથી આપણે જોડાઈએ. આષાઢ માસે શુભ શુક્લ પક્ષે જાતે દ્વિતીયા પૃથુભોમવારે શ્રી સ્વામિનારાયણ ભક્ત રાજ શ્રી શાસ્ત્રીવર્યોસ્તુ સતાં પ્રશાસ્તા શ્રી શાસ્ત્રીવર્યોસ્તુ સતાં પ્રશાસ્તા ઘનશ્યામ મહારાજની જય. એકવાર તાલીઓના નાદથી પૂજનને વધાવીએ.
ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે આપણને જે સેવાનો માર્ગ બતાવ્યો, આપ સૌ વિદ્યાર્થીઓ જાણો છો, અત્યારે જેટલા સંતોના આપણને દર્શન થાય છે એમાંથી તમામ સંતો કોઈકને કોઈક જવાબદારીપૂર્વક કોઈને કોઈ વિભાગની અંદર સેવા બજાવે છે. કોઈ સંતો એ સેવા વિના પોતાનો એક પણ ક્ષણ એ વ્યર્થ ગાળતા નથી. ત્યારે વાલા વિદ્યાર્થીઓ, પૂજ્ય ગુરુ મહારાજે પણ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની અનુવૃત્તિ પ્રમાણે એવી સેવા કરી 40 વર્ષ ઉપરાંત સુધી સ્વામીએ ઓફિસની એવા નિષ્ઠાપૂર્વક સેવા કરી. ત્યારે પૂજ્ય ગુરુ મહારાજનું પણ આપણી વચ્ચે જ્યારે દિવ્ય સાનિધ્ય છે ત્યારે ગુરુ મહારાજના પૂજન માટે બાંધકામ વિભાગની અંદર સેવા બજાવનારા વઘાસિયા શિવમ, પટોળિયા આયુષ અને વોરા ઓમ ત્રણેય વિદ્યાર્થીઓ આવી અને પૂજ્ય ગુરુ મહારાજને પુષ્પમાળા પહેરાવી પૂજનની અંદર લાભ પ્રાપ્ત કરશે. આપણે શ્લોક ગાન સાથે પૂજનની અંદર જોડાઈએ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઘનશ્યામ મહારાજની જય. એવી જ નિષ્ઠાપૂર્વક પૂજ્ય મહંત સ્વામી અત્યારે સેવા સંભાળી રહ્યા છે. આપણી શાખાઓનું સંચાલન જ્યારે ધુરા વહન કરી રહ્યા છે ત્યારે ટીલાળા ધ્રુવ અને સાકરિયા વાસુ આ બંને વિદ્યાર્થીઓ પૂજ્ય મહંત સ્વામીનું પુષ્પમાળા પહેરાવી અને પૂજન કરશે. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઘનશ્યામ મહારાજની જય. ગત સભાની અંદર અનેક વિદ્યાર્થીઓએ પોતાની પુણ્ય કમાઈ, આમ તો જીવનની પહેલી કમાઈ કહેવાય ને, ત્યારે કોમર્સના વિદ્યાર્થીઓ ફૂડ ફેસ્ટિવલનું આયોજન થયું, એમાં એ વિદ્યાર્થીઓએ સાથે મળી પોતાની જે કમાઈ હતી એ ગુરુ મહારાજ મહારાજના ચરણોમાં અર્પણ કરી. આ બધો માહોલ જોઈ અને આપણા નાના ભાઈઓ ધોરણ 9ના વિદ્યાર્થીઓના મનમાં સંકલ્પ થયો કે ધનુર્માસની અંદર બ્રાહ્મણોને જમાડવાનો, સંતોને જમાડવાનો, પૂજન કરવાનો એક વિશેષ મહિમા હોય, ત્યારે એ 9માવાળા વિદ્યાર્થીઓને સંકલ્પ થયો કે આ સભાની અંદર સંતોનું પૂજન એ આપણે પુષ્પમાળા પહેરાવીને તો કરીએ જ છીએ, પરંતુ અમારે સંતોનું પૂજન એ ધોતિયા ઓઢાડીને કરવું છે. ત્યારે એમણે પણ સેવા લખાવી છે. ત્યારે એ તમામ વિદ્યાર્થીઓને યાદ કરીએ. ક્રમશઃ સત્વરે અહીંયા સૌ પ્રથમ પૂજ્ય ગુરુ મહારાજ, ત્યારબાદ મહંતસ્વામી વગેરે સર્વે ઉપસ્થિત સંતોને ધોતિયા ઓઢાડીને પૂજન કરશે. શિંગાળા ફેનિલ વસોયા અંશ, રાદડિયા યુગ, વરસાણી જીત, ચોવટિયા પલક, સાવલિયા કુલદીપ, લિંબાશિયા અચ્યુત, રામપરિયા પવિત્ર, ઉઘાડ વિવેક, વેકરિયા જીત, સાવલિયા દર્શ, ચૌહાણ દશ, ચૌહાણ જશ, ઉસદડિયા અર્ચિત, કિનૈયા રાજ, હીરપરા દીપ, ભુવા રિધમ, મોણપરા ધર્મ અને અંસોરા નેમિશ તમામ વિદ્યાર્થીઓ એ પૂજ્ય સંતોનું ધોતિયા ઓઢાડી અને પૂજન કરી રહ્યા છે. હૃદયના ભાવથી કીર્તન ગાન સાથે સદા શોભમતી જત દોષ જે માં નહીં રતી સૌને આપે હિત ઉપદેશ સંત મોહોશીષ એવા સંત મોહોશીષ તેજે તપેયશે સંત પૂરા નવાન શુદ્ધ બોલે શું
लसुखनादानेश एवा संतने नामोहोशेष श्याम महाराज नी जय। गई आत्मीय सभानी अंदर समर्पणनी वात करेली અને એને ચરિતાર્થ કરનારા વિદ્યાર્થીઓ, એના દર્શન આપણને વાળા વિદ્યાર્થીઓ થાય છે, એ વખતેની કથાનો વિષય શું હતો? કરીએ સમર્પણ સ્વહિત માટે, કરીએ સમર્પણ। ત્યારે પૂજ્ય શ્રુતિ પ્રકાશદાસજી સ્વામી કરીએ સમર્પણ સ્વહિત માટે એની અંદર વિશેષ ઊંડાણપૂર્વક પ્રકાશ પાડી અને આપણને આજે આત્મીય સભાની અંદર કથા વાર્તાનો લાભ આપશે। તો પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રુતિ પ્રકાશદાસજી સ્વામી। ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, પૂજ્યપાદ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, પૂજ્યપાદ ગુરુ મહારાજ, મહંત સ્વામી, સર્વે પ્રાતઃ સ્મરણીય સંતો, સર્વે વાલા ભક્તજનો, વાલીશ્રીઓ, સર્વે વાલા વિદ્યાર્થીઓ, જય સ્વામિનારાયણ। ગઈ સભામાં આપણે તેન ત્યક્તેન ભુંજિથાઃ માગ્રદ કસ્ય સ્વિદ્ધનમ ઈશાવાસ્ય ઉપનિષદના મંત્રના અનુસંધાને આપણે જેમણે સમર્પણો કર્યા છે અને એમના ઇતિહાસો જે લખાયા છે એમની થોડી વાતો આપણે જાણી હતી। આપ બધા પણ એ માર્ગે આગળ ચાલી રહ્યા છો। વિશેષ આનંદની વાત એ કે જેમ હમણાં પૂજ્ય સત્ય સંકલ્પ સામે વાત કરી કે 11 અને 12મા ધોરણના કોમર્સના વિદ્યાર્થીઓએ ગયા 15 દિવસ પહેલાં તમે એક અહીંયા ફૂડ ફેસ્ટિવલ કર્યો અને જેમનું નામ આપ્યું હતું ધંધો નાનો છે પણ પોતાનો છે। લગભગ વાલીશ્રીઓને પણ આ ખ્યાલ હશે કારણ કે તમારા બધા વાલીઓની પરમિશન લઈને તમે જ આ બધું આગળ કર્યું હશે। વિચાર કરો વાલા વિદ્યાર્થીઓ કે આટલી નાની ઉંમરમાં સૌથી પહેલી કમાઈનો આ પૈસો હતો તમારી પાસે, એમ રાઈટ ઓર રોંગ? તમને સૌથી પહેલી વખત એવો અહેસાસ થયો છે કે આ જિંદગીની મારી પહેલી કમાઈ, અત્યાર સુધી હું પપ્પા પાસેથી લેતો હતો, આજે મારી પાસે એવો સમય આવ્યો કે મારી પાસેથી કોઈક લઈ જાય અને કોઈકને હું આપી શકું એટલું પૈસો મારી પાસે આજે પહેલી વખત આવ્યો, રાઈટ? અત્યાર સુધી નાનું બાળક જન્મે ત્યારથી લઈ અને જ્યાં સુધી એ પોતાના પગભર થાય, પગભરનો મતલબ 65% પગભર થાય, બાકી તો પહેલી રીતે તો 2-3 વર્ષમાં પગભર થઈ જાય ચાલવામાં ને એમાં, પણ 65% પગભર થાય ત્યાં સુધીમાં એ હંમેશા કોઈકની પાસેથી મેળવતો જ રહે છે, મેળવતો જ રહે છે, મેળવતો જ રહે છે। એ પછી પૈસો હોય તોય ભલે ને વસ્તુ હોય તોય ભલે, જ્ઞાન હોય તોય ભલે, કલા હોય તોય ભલે ને કૌશલ્ય હોય તોય ભલે, પણ એ બીજામાં જ પાસેથી પ્રાપ્ત જ કરે છે, પ્રાપ્ત જ કરે છે, પ્રાપ્ત જ કરે છે। મેળવા પછી એ મેળવવાનો જે આનંદ છે એમના કરતાં એ આપવાનો આનંદ છે એ કંઈક વધારે છે, છે કે નહીં? એ આપને સૌને અનુભવાતો હશે। એક નાનકડું સમર્પણ એ જો કોઈના માટે કરવામાં આવે તો ત્યારે જે દિલની અંદર શાંતિ થાય, હૃદયની અંદર જે શાંતિ થાય એવો અહેસાસ જ્યારે આપણે મેળવીએ છીએ ત્યારે નથી થતો। એટલે ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણે ખૂબ સરસ કહ્યું, ત્યાગાત શાંતિ અનંતમ, કે ત્યાગ કરવાથી અનંત શાંતિની પ્રાપ્તિ થાય છે। હંમેશા બીજાને માટે ઘસાવાથી શાંતિની પ્રાપ્તિ થાય છે। પૂજ્યપાદ ગુરુ મહારાજ ખૂબ સરસ સૂત્ર કહે છે, યાદ રાખવા જેવું, બધા બોલજો, માગે એનાથી ભાગે અને ત્યાગે એને આગે। સમજાઈ ગયું તમને? શું કે જે લોકો માગ માગ કરે કે મારે આ જોઈએ છે, મારે આ જોઈએ છે, મારે આ જોઈએ છે, એ બધી વસ્તુઓ કે એ બધા વ્યક્તિઓ એનાથી ભાગે, દૂર જ થાય। પણ જે ત્યાગે કે મારે આ નથી જોઈતું, મારે આ નથી જોઈતું, મારે આ નથી જોઈતું, તો એની આગળ ઢગલા થાય। આ સંસારનો નિયમ છે। જેટલા તમારે પૈસા કમાવા હોય તો એનો અર્થ એમ કે તમે એટલા દાનવીર બનો, આ સીધો નિયમ।
જો હમણાં બે દિવસ પહેલાં આપણી સભાની અંદર 11-12 કોમર્સવાળા વિદ્યાર્થીઓને ખ્યાલ છે કે આફ્રિકાના સર્વશ્રેષ્ઠ બિઝનેસમેન હસમુખભાઈ કેશવજીભાઈ ભુંડિયા આવ્યા હતા, રાઈટ, ભુડિયા, સોરી. તો એ હસમુખભાઈ મોમ્બાસાની અંદર એમની પોતાની સ્ટીલની ફેક્ટરી છે, એમની પોતાની સિમેન્ટની ફેક્ટરી છે, અને યુગાન્ડા કન્ટ્રીની અંદર 70% માર્કેટ શેર એમનો છે. એટલે 70% લોકો કન્સ્ટ્રક્શનની અંદર આમનું લોખંડ અને આમનું સિમેન્ટ વાપરે છે યુગાન્ડાની અંદર. જેટલું પણ થાય એમાં આટલા સફળ બિઝનેસમેન. અને એમણે એક સંકલ્પ કર્યો, એ સંકલ્પ કેવો, કે જ્યારે મારી જિંદગીનો છેલ્લો શ્વાસ હોય ત્યારે મારી પાસે કોઈ પણ પ્રકારનું બેંક બેલેન્સ ના હોવું જોઈએ, મારી પાસે એક પણ રૂપિયો ના હોવો જોઈએ કે જે રૂપિયો હું મારા દીકરાને આપીને જાઉં. હલો, તમે બધા વિચાર કરતા હશો દીકરાથી કેટલા બધા કંટાળી ગયા હશે ત્યારે આવો સંકલ્પ કર્યો હશે. જેવી રીતે તમારા મમ્મી પપ્પા તમારાથી કંટાળી જાય કે હવે બાપ હેઠો બેસતો, એમ કહે ક્યારેક. ના, એવું નથી. પણ એમણે સંકલ્પ એટલા માટે કર્યો કે મારી જે કમાઈ છે એ કમાઈ હું બીજાને માટે વાપરીને જાઉં, અને મારા દીકરાને મારે શું આપવાનું, તો કે જે ફેક્ટરીઓ ચાલી રહી છે એ ફેક્ટરીઓ હું એમને આપું, અને એ ફેક્ટરીઓને ચલાવીને પછી એમાંથી જે પૈસો કમાવો હોય એ કમાઈને પછી એમણે જે કરવું એ ભલે કરે, એ ફેક્ટરીઓ હું એમને આપતો જઈશ, પણ બેલેન્સ હું એમને નહીં આપું. બેલેન્સ તો મારું છે, મારી મહેનતનું છે, અને હું પરોપકારને માટે વાપરી નાખીશ. અને વાલા વિદ્યાર્થીઓ, આનંદ થાય કે અત્યારે દરરોજ સવારમાં એ ભગવાનના દર્શન કરવા જાય ને ભગવાનના દર્શન કર્યા પછી ગાડીમાંથી કોથળો ભરીને પૈસા લઈ ગયા હોય અને એ કોથળો ભરીને બહાર રાખે, જે કોઈ વ્યક્તિ આવે કોઈને ફીઝના પૈસા આપી દે, કોઈને ખાવા માટેના પૈસા આપી દે, જે જોઈએ, કોઈ દિવસ કોઈ ગણતરી માંડી નથી, અને એવી રીતે દાનવીર બન્યા છે. જેટલું તમે આપો એટલું જ તમને મળે, જેટલું ત્યાગો એટલું જ પ્રાપ્ત થાય. તમે જોયું વાલા વિદ્યાર્થીઓ, અત્યારે આટલો સમય શિયાળાનો ચાલી રહ્યો છે, તમને બધાને આ બધાને એવું થશે કે સામે આપી દેવાથી તો ખાલી થઈ જાય, નાસ્તાનો ડબ્બો હમણાં ખુલ્લો મૂકો જી. આપવાથી ભેળો નથી થતો, પણ આપવાથી ખૂટી જાય છે. ખૂટી જાય છે કે નહીં? જો નાસ્તાના ડબરાને તાળું ના લગાડ્યું હોય અને એમના મૂકીને ગયા હોય તોય ખૂટી જતો હોય, તો આપીએ તો સાવ ખૂટી જાય. ના, એવું નથી થતું. તમે જ્યારે નાસ્તાનો ડબરો ખોલો અને તમે ખાતા પહેલાં 5 જણાને આપો કે હાલે ભાઈ તું ખા, કે હું એકલો ખાવ એમ નહીં, હું ખાતો હોઉં ને તું જો, અને તારા મનની અંદર એવો વિચાર આવે કે આ એકલો ખાય છે એવું મને પોસાય નહીં, હાલે તું પણ ખા, કે અને એ ખવડાવીને પછી તમે ખાવ ને, એટલે યાદ રાખો બીજે દિવસે તમારે નાસ્તો કોઈની પાસે માગવા ન જવો પડે. પછી જ્યારે એ ડબરો ખોલે ને ત્યારે સૌથી પહેલાં યાદ તમે આવો કે હાલો એને ખવડાવી અને પછી હું ખાઉં. એમ રાઈટ ઓર રોંગ? તમે 5 જણાને ખવડાવ્યું હશે તો તમને બીજા જોનારા 25 જણા છે ને એ ખવડાવવા આવશે, કેમ ડાઉટ લાગે છે હજી? કારણ કે કોઈ દી ટ્રાય જ નથી કરી. તમે બોલો, એક વખત ટ્રાય તો કરી જુઓ. કરી લીધી, કાંઈ હાથમાં ન આવ્યું, તો પછી દેવાનંદ સ્વામી એક આગળની વાત કરી છે, કુપાતરને દાન દેવું તે બીજ ખારમાં બોવું. દાન દેતા પહેલાં વિચાર કરવાનો કે કોને દેવું ને કોને ન દેવું. એમ એટલે આમાં કોઈ કુપાતર છે એવું નથી આપણું કહેવાનો અર્થ. અને તમે કાલથી પાછું ચીડાવવાનું પણ ચાલુ નહીં કરતા, પણ આનો અર્થ એમ છે કે જ્યારે આપણે દાન આપીએ છીએ ત્યારે એક વિવેકની દ્રષ્ટિથી આપીએ. આપણે વાલા વિદ્યાર્થીઓ, આજે તમે બધા નાનું મોટું સમર્પણ કરી રહ્યા છો. પૂજ્ય સંતો હૃદયથી ખૂબ રાજી થતા હશે, ભગવાન પણ રાજી થતા હશે, કારણ કે તમે તમારી પાસે જે મહેનતથી આવે છે એમાંથી તમારા માતા પિતા પણ અહીંયા બેઠા બેઠા એ પણ રાજી થતા હશે, કારણ કે એમણે આપેલા સંસ્કારોને તમે ઉજાળી રહ્યા છો. પણ વાત આપણે એ કરવી છે કે આજે તમારું જે સમર્પણ છે એ સમર્પણ વપરાય છે કઈ જગ્યા ઉપર. વાલા વિદ્યાર્થીઓ, આ સંસ્થાની અંદર ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે
આ સંતો, આ હરિભક્તો અને તમામ વિદ્યાર્થીઓ અને તમામ ગુરુકુલ પરિવારની અંદર એક એવું મૂલ્ય આપ્યું છે, એવા સંસ્કાર આપ્યા છે કે આ સંસ્થાને કોઈ રૂપિયો કરીને આપે તો એમાં સંતો પોતાની મહેનત ભેળવી અને સવા રૂપિયો કરીને સમાજને પાછું આપે છે. આજે નાનો મોટો કોઈ પણનો એક 5 પૈસાનું સમર્પણ આ સંસ્થાની અંદર આવતું હશે, અથવા તો લાખો કે કરોડોના દાન આવતા હશે, પણ એ તમામ દાન છે એમાં સંતો પોતાની મહેનત ભેળવે છે અને મહેનત ભેળવી અને પોતાના માટે નથી રાખતા, પણ એ સમાજને પાછું આપે છે. કોરોનાનો વિકટ સમય હતો, તમે બધા જ એમના સાક્ષી હશો, કારણ કે જ્યારે એ કોરોના ચાલતો છે ત્યારે તમે 8મા 9મામાં તમે ભણતા હશો અને તમે બધા 5મા 6ઠામાં ભણતા હશો. એ અવસરની અંદર જ્યારે સેકન્ડ વેવ ભારતની અંદર બહુ ખતરનાક રીતે ચાલી રહ્યો હતો ને એમાં સંતોને ખબર પડી અને અહીંયા આપણી જે સ્કૂલ છે, ત્યારે તો બધું લોકડાઉન હતું, આપણી આ સ્કૂલનો જે સેન્ટર હોલ પ્રેયર હોલ છે ને એમની અંદર અને પાછળ જે આપણો અત્યારે કેજી માટેની જે સ્કૂલ બનાવી એમની અંદર ત્યાં આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરી. એક પણ વિચાર કર્યા વગર, હવે વિચાર કરો કે જે દિવસે કોરોના ચાલતો હતો ને તે દિવસે ઘરની અંદર એક વ્યક્તિને કોરોના થયો હોય તો ઘરમાં બીજા 4 વ્યક્તિઓ રહેતા હોય ને એ તરત ફફડતા હતા કે હવે આનું શું કરશું. ચીનની અંદર તો એવા એવા વિડીયો બનતા હતા અને એવા વિડીયો બહાર આવતા હતા કે એક વખત કોઈને કોરોના થયો એટલે તરત જ બહાર કાઢી મૂકે અને કોઈને ઘરમાં પણ રહેવા ના દે એટલે સુધીની તકલીફો, લોકો રોડ ઉપર આળોડતા આળોડતા તરફડતા તરફડતા મરતા હતા, એવા વિડીયો પણ આવતા હતા અને કદાચ તમે જોયા હશે. માનવતા જાણે મરી પરવાડી હોય આવા દ્રશ્યો એ વખતે થતા હતા. જે જગ્યા પર ઓક્સિજનની કોઈ કિંમત નથી, ભગવાન અત્યાર સુધીમાં ચાર્જ નહોતા કરતા, એ ઓક્સિજનના બાટલાઓ હજારોમાં વેચાતા હતા અને લાખો દેતા પણ એ ઓક્સિજનનો બાટલો નહોતો મળતો, રેમડિસિવરનું ઇન્જેક્શન નહોતું મળતું. આવી દયનીય સ્થિતિની અંદર કોઈ વ્યક્તિ, કોરોનાથી યુક્ત વ્યક્તિ હોય એમની વચ્ચે જાય ખરો? અને એ વખતે બહાર જેને કોરોના થયો છે, જેમને 1 BHKના રૂમ છે, 5 જણા રહેતા હોય, એમાં 1 જણાને કોરોના થાય, બીજા 4ને ડર લાગે, એ બિચારા ક્યાં રહેવા જાય, શું કરવા જાય? સંતોએ વિચાર કર્યો કે એમના માટે આઇસોલેશન સેન્ટરની વ્યવસ્થા આપણે અહીંયા કરીએ. કોરોનાવાળા બહાર જે છે એમને અહીંયા લઈ આવી, ઘરમાં લઈ આવીને આપણે એમની સેવા કરીએ. સેવા કરવી એટલું નહીં, એમને જમવાનું સમયે સમયે દવા, એમને ટોટલ રિસ્પોન્સિબિલિટી સાથે, ઘેરેથી કોઈ મૂકવા આવનારું ના હોય ને તો અહીંયાથી 2 એમ્બ્યુલન્સની વ્યવસ્થાઓ કરી સંતોએ કે ફોન કરજો, અહીંયાથી અમારે એમ્બ્યુલન્સ લઈને આવશે તમારી પાસે અને તમે એમાં બેસી જજો ને અહીંયા આવીને તમારી સારવાર થઈ જાય. 7 દિવસ 14 દિવસ કે જે પણ દિવસો લાગે એ તમામ દિવસો એક પણ રૂપિયો લીધા વગર 341 દર્દીઓની 1.5 મહિના સુધી સેવા કરી આ સંસ્થાએ. ભલા વિદ્યાર્થીઓ, સંસ્થાએ સેવા કરી એટલું નહીં, જો અહીંયા પૂર્ણ પ્રકાશ સ્વામી બેઠા છે, સંતો બેઠા હોય, વાત કરીએ યોગ્ય ન લાગે. અને એ વખતે રાત્રે 2 વાગે કોઈકના ફોન આવે, એમનો ફોન સતત ચાલુ હોય અને રાત્રે 2 વાગે જવાબ આપે, કોઈને કંઈ તકલીફ હોય એમના ફોન આવે કે સ્વામી આ વસ્તુ મળી જશે, અને જો અહીંયા મળી જતી હોય ને તો તરત સ્વામી એમ કહેશે કાંઈ વાંધો નહીં, સવારમાં તમે અહીંયા આવી જાઓ, તમને મળી જશે કંઈ. રાત્રે 2 વાગે આન્સર આપતા જોયા છે એમને. એ પોતાના માટે નથી રાખતા, એ બધું જ ભગવાનને, ભગવાનની આજ્ઞાથી જે સમાજને માટે કરવું પડે, રાષ્ટ્રને માટે કરવું પડે, એમના માટે વાપરે છે. એટલે સત્પાત્રમાં દાન દેવું એ અનંત ગણું થઈને પાછું આવે છે. તમે જુઓ મહાભારતની અંદર બહુ 2 પાત્રો છે. દ્રૌપદીજીની વાત આપણે લાસ્ટ ટાઈમ કરી હતી કે ભગવાન શ્રી કૃષ્ણને પોતાની સાડીમાંથી બાંધી દીધું અને ભગવાન શ્રી કૃષ્ણે તાતણા ગણી લીધા અને 1000 ગણું કરીને એમને સાડી રૂપે પાછું આપ્યું, એ પ્રસંગ આપણે જોયો હતો. એવા ને એવા બીજા દાનવીર મહાભારતની અંદર કર્ણ કહેવાય છે, કહેવાય કે નહીં? કર્ણ જેવા દાનવીર બીજા કોઈ નહીં. કર્ણએ કેટલું બધું દાન આપ્યું, પણ પાત્રમાં ફરક. દ્રૌપદીજીએ આપ્યું એ ભગવાન કૃષ્ણને આપ્યું, સુદામાજીએ આપ્યું એ ભગવાન કૃષ્ણને આપ્યું. ભગવાન કૃષ્ણ એટલે જેમના જગતને વ્યાપાર, જગતનો પ્રલય, જગતનું પાલન પોષણ આ બધું જ જે થાય છે એ ભગવાન થકી થાય છે, એ ભગવાનને એમણે આપ્યું. જેમના રોમ રોમની અંદર આ અનંત જીવાત્માઓ છે, એ અનંત બ્રહ્માંડો છે, એ રહી જાય એવું નારાયણ તત્વ એમને એમણે સમર્પણ કર્યું.
એટલે એ હજાર ગણું નહીં, લાખ ગણું થઈને, કરોડ ગણું થઈને પાછું આવે. હવે એના એ જ મહાભારતની અંદર કર્ણએ દાન કર્યું. ઘણા બધા લોકોને, સારા સારા લોકોને દાન કર્યું, એનાથી પુણ્ય પણ થયું હશે. પણ એમણે પોતાની બૌદ્ધિક શક્તિ, પોતાની શારીરિક શક્તિ, પોતાની યુદ્ધ કલાની શક્તિ એ બધી જ કોને સમર્પિત કરી? હલો, હા, કોને સમર્પિત કરી? દુર્યોધનને. દુર્યોધનને જ્યારે એણે સમર્પિત કરી તો દુર્યોધનને પોતાની શક્તિનું દાન કર્યું, પોતાને પાસે કલા અને કૌશલ્ય હતા એમનું દાન કર્યું. અને એ દાન કર્યા પછી પરિણામ શું આવ્યું? એટલે દેવાનંદ સ્વામીએ લખ્યું કે કુપાતરને દાન દેવું તે બીજ ખારમાં બોવું. ખારમાં બીજ બોયું હોય તો પછી ઉગે નહીં. સમુદ્રની અંદર આપણે કપાસના બી વાવવા જઈએ તો કપાસ ઉગે? કોઈ દિવસ ના ઉગે. સામે પાત્ર કોણ છે કે જ્યાં આપવાથી, જ્યાં વાવવાથી અનંત ગણું થઈને આવે એવી જગ્યા ઉપર દાન કરવું જોઈએ. વિવેકની દ્રષ્ટિથી આપણે જોવું જોઈએ. વાલા વિદ્યાર્થીઓ, અહીંયા આપણા પૂજ્યપાદ ગુરુ મહારાજ બેઠા છે. હમણાં 15-20 દિવસ પહેલાં આજે તમે જે આજે ધોતિયા ઉઢાડ્યા હમણાં નાના નાના વિદ્યાર્થીઓએ, ખૂબ આનંદ થાય. 15 દિવસ પહેલાં પૂજ્યપાદ ગુરુ મહારાજને ખૂબ શરદી હતી. 4-5 દિવસ થઈ ગયા, બંને નાખોરા બંધ થઈ જાય, સ્વામીને શ્વાસ લેવામાં તકલીફ પડે એટલે મોઢેથી શ્વાસ લેવો પડે. અને સાંજનો સમય હતો અને સંતો બધા બહાર હતા. ઠાકોરજી લઈ અને હું ઠાકોરજી પધરાવવા માટે રૂમમાં ગયો. પછી સ્વામી ઠાકોરજી પોઢાડતા હતા એટલે પોતે સુવા માટે જતા હતા. અને એ તૈયારી ચાલતી હતી ત્યારે મુનિ સ્વામીને પૂછ્યું, મેં કીધું સ્વામી ઠાકોરજી પોઢાડી દઉં? તો કે ટેબલ ઉપર પધરાવી દો. અને મેં ઠાકોરજી પધરાવીને પછી સ્વામી પાસે ઊભો રહ્યો, દર્શન કરતા હતા. પછી સ્વામીને પૂછ્યું, મેં કીધું સ્વામી શરદીને કેમ છે? 3-4 દિવસથી શરદી હેરાન કરતી હતી. એટલે સ્વામી કે શરદી રોગ નથી, કે શરદી ખુંવારી છે. કે શું છે ખુંવારી? એટલે ખબર તમને છોકરો, એ પાછો પ્રોબ્લેમ બોલો. ખુંવારી એટલે એમાં નુકસાની જ થાય, હેરાનગતિ જ થાય એમ. ખુંવારી એટલે હેરાનગતિ. પછી સ્વામીને પૂછ્યું, મેં કીધું સ્વામી માથું દુખે એવું થાય છે કાંઈ, તાવ કળતર જેવું કાંઈ? સ્વામી કે તાવ કળતર કાંઈ નથી, પણ સહેજ માથું આમાં મોલું થાય એમ. કીધું સ્વામી માથું દાબી દઉં? વાલા વિદ્યાર્થીઓ, આજે સ્વામીની 78 વર્ષની ઉંમર છે. કોઈ દિવસ સ્વામી એમ નહીં કહ્યું કે મારા પગ દુખે છે, મને પગ દાબી દો. મુનિ સ્વામી જો બેઠા છે, ક્યારેક જઈને પૂછજો તમે. કોઈ દિવસ એવું નહીં કીધું હોય. સ્વામીએ ના પડે કે ના, એવી કાંઈ જરૂર નથી, પણ છતાંય મને ભાવ થયો એટલે મેં વળી માથું દાબ્યું. પછી સ્વામી વાત કરતા હતા, વાતમાંથી વાત નીકળી. મહાપુરુષ સ્વામી બાજુમાં, એમને ભાવ થયો અને સ્વામીના ચરણને અડ્યા એટલે પગ ઠંડા બહુ હતા. હવે શરદી, 78 વર્ષની ઉંમર, વૃદ્ધાવસ્થા, પગ અતિશય ઠંડા, એટલે મહાપુરુષ સ્વામીથી સહજમાં કે સ્વામી મોજા પહેરાવી દઉં પગમાં? તો ગરમી થાય ને, મોજા હતા નહીં. હો, તમે જોયું કોઈ સાધુએ મોજા પહેરાય એવું? હતા નહીં. સહજમાં ખાલી પૂછ્યું, સ્વામી મોજા પહેરાવી દો હસતા હસતા. એટલે સ્વામી કીધું, સ્વામી કે સ્વામિનારાયણ ભગવાને મોજા કઢાવ્યા એટલે અમારે સાધુને પહેરાય નહીં, એમણે કઢાવ્યા અને તમારે વળી પાછા ઠઠાડવા છે કે? વિચાર કરો વાલા વિદ્યાર્થીઓ, આટલી મોટી ઉંમર છે, શરદી છે અને ઠંડો પગ ઠંડા થઈ ગયા છે, એમ છતાં પણ જ્યારે સેવક ભાવથી એટલું કહીએ છીએ કે સામે પગમાં મોજા પહેરવા છે, તો સામે કે આપણે પહેરવા નથી. તમે અહીંયા ધોતિયા ઓઢાડો છો તો એ ધોતિયા તમે જોયું, આટલી શિયાળાનો સમય છે, હવે ઠંડી પડવાની ચાલુ થઈ, આજથી ઠંડી ખુલ્લી, અત્યાર સુધી તો શિયાળા નહીં તેમ થતું, તો ક્યાં જવું અહીંયા? હવે ઠંડી પડવાની ચાલુ થશે એટલે તમે બધા જ સ્વેટર પહેરશો કે નહીં? આમાંથી ઘણા વિદ્યાર્થીઓ 4-5 વર્ષથી છે, તમે કોઈ દિવસ જોયું કે આ સંતોએ સ્વેટર પહેર્યું હોય એવું? ભગવું સ્વેટર નહીં. એ જે હશે આ ધોતિયાની અંદર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. એટલે પૂજ્ય મહંત સ્વામી અહીંયા બેઠા છે, સ્વામીને સારું નહીં લાગે પણ છતાં યાદ આવે છે ને, પ્રસંગ કહી દઉં. 2007 અને 2008ની વાત છે. સ્વામી ઠાકોર પડવા માટે પધારતા હતા અને સ્વામીનું આસન છે એ હું પોળું કરીને મચ્છરદાની વગેરે તૈયાર કરતો હતો. અને એ વખતે સ્વામી આવ્યા અને જોયું તો સ્વામીનો આસનમાં જે ઓછાડ હોય ને એ ઓછાડ જળી ગયો હતો, એટલે વચ્ચેથી આમ છે ચિરાઈ ગયો હતો.
મેં પૂછ્યું સ્વામીને, મેં કીધું સ્વામી આપણે આ ઓછાડ બદલી નાખવો છે, ભગવો ઓછાડ બીજું નવો લઈને મૂકી દે. સ્વામી કે કાલે છે ને આવડા દરજીને આપજો એટલે હાંધી દેશે, 10 વર્ષ વ્યા ગયા છે અને હજી બીજા 5-7 વર્ષ વ્યા જશે. કે હલો હલો, હા તમે તેમ કહેશો આ તો ફેશન કહેવાય, હવે તો ફાટેલા જીન્સ પહેરવાની ફેશન આવી છે. આમાંથી કેટલા એવા સંતો છે વાલા વિદ્યાર્થીઓ કે જેમણે આજે તમે ધોતિયા ઓઢાડ્યા, પણ એ ધોતિયાઓ નવા ધોતિયા કોઈ દિવસ નહીં પહેરે, પણ જે જૂના નીકળી ગયેલા બીજા સંતોના ધોતિયા હોય અને જળી ગયા હોય, જળી ગયેલો ભાગ કાઢી નાખે, સારો ભાગ હોય અને વળી પાછો સાંધી નાખે અને સાંધ્યા પછી એ ધોતિયું પહેરે, આવા સંતો પણ આપણી પાસે છે. ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ જ્યારે ધામમાં ગયા, કેવા સમર્થ સંત, અને એ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ ધામમાં ગયા ત્યારે જે ધોતિયું પહેર્યું હતું ને, એ ધોતિયું છોકરાઓ સાંધેલું ધોતિયું પહેર્યું હતું. હવે આખી સંસ્થાના ધણી હતા, આટલા લાખો હરિભક્તો, લાખો રૂપિયાનું દાન આવતું હોય તો એક સારું ધોતિયું પહેરી શકે કે ન પહેરી શકે? પહેરાવનારા હોય, પણ તોય આ સંતોના હૃદયની અંદર એક એવો ભાવ છે કે સમાજ જે આપણને આપે છે, ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા કે સમાજ જે આપણને આપે છે એ ભોગવવા માટે નથી આપતા, પરંતુ એનો સદઉપયોગ કરી અને સમાજને, સમાજને પાછું જાજું મળે અને સારું મળે એટલા માટે સમાજ આપે છે. એમાંથી આપણે તો માત્ર જરૂરિયાત પૂરતો જ ઉપભોગ કરવાનો, એનાથી વધારે ઉપભોગ નહીં કરવાનો. આટલા પવિત્ર સંતો, એમના માટે આપણે સમર્પણ કરીએ છીએ, ભગવાનને માટે આપણે સમર્પણ કરીએ છીએ, એટલે આપણું સમર્પણ ક્યારેય અલેખે નથી. અને આ સંસ્થા દ્વારા આજે ખાલી કોરોનામાં સેવા થઈ હતી એમ નહીં, આજે પણ આપણી અહીંયા ધર્મજીવન હોસ્પિટલ છે, તમે જોઈ ને છોકરાઓ બાજુમાં જ, એ હોસ્પિટલ 2004 બની છે, આજે 2024 થયા, લગભગ 20 વર્ષ થઈ ગયા. 20 વર્ષની અંદર 46 લાખ દર્દીઓની એમણે સેવા કરી છે, રાહત દરે, અમુક તો નિઃશુલ્ક, જેને એવું લાગે કે આની પાસે પૈસા નથી તો એમને કોઈ આપણે ચાર્જ લીધા નહીં હોય. ખાલી એ તો હોસ્પિટલમાં જ સેવા થઈ, પણ હોસ્પિટલ દ્વારા ગામડે ગામડે આપણા જે વિદ્યાર્થીઓ છે, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ડૉક્ટરો હોય, એમના દ્વારા બીજા આપણા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે સેવાઓ કરી રહ્યા હોય, એમના દ્વારા જે દાન આવે એ દાનમાંથી ગામડે ગામડે જાય અને કેટલ કેમ્પ કરવામાં આવે, ત્યાં જઈ અને પશુરોગ નિદાન કેમ્પ કરવામાં આવે, ત્યાં જાય અને જે જરૂરિયાતમંદ લોકો છે તો એમના માટે દવા આપવામાં આવે, એમને રોગનું નિદાન કરી દેવામાં આવે, નેત્ર યજ્ઞ, દંત યજ્ઞ, આ બધા જ યજ્ઞોની પરંપરા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે એ સમાજની સેવા કરવા માટે કરી. સ્વામી પૂજ્યપાદ ગુરુ મહારાજ યાદ કરતા હતા, જ્યારે આપણે આ કોરોનાની સેવાની શરૂઆત થઈ ને ત્યારે સ્વામીની આજ્ઞા લેવા માટે ગયા, ત્યારે સ્વામી એવું કહ્યું કે 1882-83 અંદર મચ્છુ ડેમ તૂટ્યો હતો. શાસ્ત્રીજી મહારાજને સમાચાર મળ્યા, સ્વામી અહીંયા સ્વામીનો રૂમ જોયો છે ને છોકરા, સ્વામીને સમાચાર મળ્યા એટલે તરત જ સ્વામી કંઈ પણ એક પ્રકારનો વિચાર કર્યો નહીં કે એકાઉન્ટમાં કેટલા પૈસા છે, શું છે, કેવી રીતે કરશું, શું કરશું, કશું જ નહીં. સ્વામી તરત સાબડતોપ સંતોને બોલાવ્યા, ભંડારમાંથી ફૂડ પેકેટ તૈયાર કરાવડાવ્યા, અમુક કીટ બધી તૈયાર કરાવડાવી, કારણ કે બધું જ ધોવાઈ ગયું હતું, અને જેટલા જેટલા લોકોને રાશનની કીટ, પછી રહેવા માટે ને રાચરસીલું જે પણ જોઈએ એ બધાની કીટ તૈયાર કરીને સ્વામીએ રાત્રો રાત અહીંયાથી મોકલાવી હતી, ટ્રકના ટ્રક ભરીને. ગુરુ મહારાજે ત્યારે ઓફિસ સંભાળતા અને સ્વામીએ જોયું, સ્વામી કે એકાઉન્ટમાં તો કંઈ છે નહીં, અને સ્વામીએ સેવા કાર્ય ચાલુ કર્યું છે, પણ સ્વામીએ સેવા કાર્ય ભગવાનના ભરોસે ચાલુ કર્યું હતું. આ સંસ્થાવાળા વિદ્યાર્થીઓ કોઈ ચલાવનારા નથી, આ સંસ્થાને ભગવાન ચલાવનારા છે, ભગવાનના નામે, ભગવાનના માટે અને ભગવાનના ભરોસે ચાલતી હોય એવી આ સંસ્થા છે. એટલે આ સંસ્થાનું નામ ધર્મજીવન ગુરુકુલ નથી, પણ આ સંસ્થાનું નામ સ્વામિનારાયણ ગુરુકુલ શાસ્ત્રીજી મહારાજે એટલા માટે રાખ્યું છે. આજે પણ પૂજ્યપાદ ગુરુ મહારાજ એવા જ ભાવથી, પૂજ્યપાદ મહંત સ્વામી, અન્ય સંતો, તમામ સંતો એવા જ ભાવથી, એટલે આપણે જે સમર્પણ કરીએ છીએ એ સમર્પણ અલેખે નથી, એ અનંત ગણું થઈ અને પાછું મળે છે, આપણને મળે છે, આપણા સમાજને મળે છે, રાષ્ટ્રને મળે છે, અને એવી સંસ્થાની સાથે આપણે જોડાયેલા છીએ. એટલે આજે નહીં પણ ભવિષ્યમાં પણ, એટલે જો અહીંયા જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ભણીને જાય ને એ બધા જ સંસ્થાની સાથે શું કામ જોડાયેલા રહીએ છે. મનુભાઈ પટોળિયા,
લાલજીભાઈ પટેલ, ધીરુભાઈ બાબરિયા, આ બધા જેટલા જેટલા શ્રેષ્ઠીઓ કહેવાય તો એ અહીંયા જ ગુરુકુલની અંદર ભણતા હતા અને એક રૂપિયાની અંદર ભણી અને એમને અત્યારે સેવાઓ કરી, સંતોની સેવા કરી, કોઈએ તનથી કરી, કોઈએ મનથી કરી, કોઈએ ધનથી કરી, જેમાં અત્યારે બાંધકામની સેવા કરી એ તુલસીભાઈ ગોટી, એમણે આ સ્લેબની અંદર સેવાઓ કરી છે, અહીંયા ડાયા ભગત બેઠા છે તો એમણે સેવાઓ કરી છે, આ બધા જ સેવા કરનારા છે અને એમણે સેવાઓ કરી તો જેટલી સેવા કરી એટલા બધાને ભગવાને ખૂબ સુખિયા કર્યા છે. જે ત્યાગે એને આગે, ત્યાગાત શાંતિ રનંતમ, ત્યાગ કરવાથી અનંત શાંતિની પ્રાપ્તિ થાય છે, પણ સુપાત્ર માટે ત્યાગ કરે, સુપાત્ર માટે સમર્પણ કરે તો એમને અનંત ગણું થઈને પ્રાપ્ત થાય છે. વાલા વિદ્યાર્થીઓ, એવી જોગ, એવી સંસ્થા, એવા ગુરુ અને એવો સમાજ આપણને મળ્યો છે, એવો પરિવાર, ગુરુકુલ પરિવાર આપણને મળ્યો છે, ત્યાં આપણે સમર્પણ કરી રહ્યા છીએ. ભવિષ્યમાં પણ આપણે એવા જ્યાં પણ જઈએ આ સંસ્થાની સાથે જોડાયેલા રહીએ, આ સંસ્થાના માધ્યમથી આપણે સમાજની સેવા કરતા રહીએ અને આપણને પણ ભગવાન છે એ વિશેષ ને વિશેષ સફળ બનાવે અને તમે જેટલું સમર્પણ કરો એ તમામ સમર્પણનું ભગવાન આપને અનંત ગણું થઈને આપે એવી બધા જ સંતો મહારાજના ચરણોમાં પ્રાર્થના કરે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય શ્રુતિ પ્રકાશ સ્વામીએ, બાલા વિદ્યાર્થી મિત્રો, જેમની સાથે આપણે રહીએ છીએ એ સંતોના મહાત્મયની વાત કરી, અત્યારે પણ ગામડે ગામડે આપણે જોઈએ ને તો ઘણી જગ્યાએ લોટી ઉત્સવ થતો હોય. લોટી ઉત્સવનો મતલબ એવો હોય કે કોઈ યાત્રામાં ગયા હોય ને તો ગંગાજીનું પાણી, યમુનાજીનું પાણી ત્યાંથી ગામડે લઈ આવે અને ગામના લોકો ભેગા થઈ અને એના સુરદાસજીના પદ ગાય અને પછી બધાને યમુના પાન કરાવે, ગંગાજીના પાન કરાવે. પણ જે લોકો ઓલરેડી બારે માસ ગંગાજીના કિનારે રહે છે, યમુનાજીના કિનારે રહે છે, તમને લાગે છે એ કાયમ લોટી ઉત્સવ કરતા હશે? બસ વાલા મિત્રો, આપણે પણ ગંગાના કિનારે રહીએ છીએ, એવા સંતોના સાનિધ્યમાં રહીએ છીએ ત્યારે એ ગંગાનો મહિમા, એ સંતોનો મહિમા આપણને ક્યારેય ન ભૂલાય. વાલા મિત્રો, એટલું અનુસંધાન રાખજો. 2023નું વર્ષ પૂર્ણ થયું છે, 2024ની આજના દિવસે શુભ શરૂઆત થઈ છે, પણ એવી 4-5 ઘટના કે જેમણે ભારતને સારા એ વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે. સૌથી પહેલી ઘટનાની તમને વાત કરું તો કે 23 ઓગસ્ટની સાંજે 6:04 Chandrayaan-3 ચંદ્રની ધરતી ઉપર, દક્ષિણ ધ્રુવ ઉપર સફળતાપૂર્વક લેન્ડિંગ કર્યું. રશિયાએ પણ 47 વર્ષ પછી આ જ વર્ષે એનું યાન મોકલેલું. રશિયા તો વિકસિત દેશ છે ને, જ્યારે ભારત તો વિકાસશીલ દેશ છે, છતાં પણ ભારતને સફળતા મળી અને ભારતનું નામ સારા એ વિશ્વમાં ચંદ્રયાનના લેન્ડિંગથી ગુંજતું થયું. આ મોટી સફળતા માટે એકવાર આપણે તાળીઓ પાડીને ભારતની સફળતાને વધાવીએ. બીજું, ગયા મહિનાની અંદર ગ્લોબલ ઇન્ડેક્સનો એક સર્વે કરવામાં આવ્યો. અત્યારે આપણે જોઈએ ભારતની, આપણે જે સંસ્કૃતિમાં જીવીએ છીએ એટલે નાના મોટા પ્રશ્નો રહેતા હોય કે પાદર ગયું પની હારી ગઈ, ગયા પાણીના બેડા, એ લાજ ગઈ ભેડી લજ્જા ગઈ, ગયા કઠણ કેડા, સાત ભવની છોડ સખી મારા વાલીડા, આ ભવમાં નોરીએ ભેડા, એ નાના નાના આવેશમાં કેટલા થાય છે છૂટા છેડા, કેટલા થાય છે છૂટા છેડા. વાહ ભાઈ વાહ, અત્યારે નાની નાની વાતોમાં અબોલા થઈ જાય, મારા વાલીડા બોલતા બંધ થઈ જાય. આજના માણસો ભૂલી ગયા છે મિત્રો, પગને ભીના કર્યા વગર તો નદી પણ પસાર થતી નથી, આ તો જિંદગી છે, આંખ ભીની કર્યા વગર કેમ પસાર થાય? કારણ કે ઝેરનો હિસાબ થોડોક વિચિત્ર છે મિત્રો, ઝેરનો હિસાબ થોડોક વિચિત્ર છે. તમારે મરવું હોય ને તો થોડું પીવું પડે, પણ જીવવું હોય ને તો કાયમ પીવું પડે. પ્રેમથી બોલો જય સ્વામિનારાયણ. તો આટલા મોટા પ્રશ્નોની હાર માળા હું તમે જોઈએ છીએ, એટલે ગ્લોબલ ઇન્ડેક્સ વાળાને એમ થયું લે હાલ હાલો આપણે સર્વે કરી નાખીએ ભારત દેશનો, બધા વિશ્વના રાષ્ટ્રોનો, કે આટલા મોટા પરિવારની વ્યવસ્થા છે, સંબંધો જાળવવાની વાત છે, તો સૌથી ટોચ ઉપર કયો દેશ છે? તમને જણાવતા આનંદ થાય. આ પ્રશ્ન મેં કાલ સુરતમાં પણ પૂછેલો તો તમારી જેમ એ લોકો પણ જવાબ આપવા માંડ્યા. તમે કયો ભારતનો ક્રમ કેટલામો હશે? હા, ગ્લોબલ ઇન્ડેક્સના 11 મહિનાના સર્વેમાં આવડી મોટી વસ્તી, આટલા મોટા પ્રશ્ન, છતાં પણ
સંબંધો જાળવવામાં, પરિવાર વ્યવસ્થાપનમાં ભારતનો ક્રમ ટોચના સ્થાને હતો. મતલબ કે આ જેટલા પણ પ્રશ્ન હું તમે ફેસ કરીએ છીએ ને, એ અન્ય રાષ્ટ્રોની સરખામણીમાં ભારતમાં ખાલી 1% પ્રશ્ન છે. માત્ર 1%, માત્ર 1%. એમ નહીં, તમને કેમ લાગે આવી આવી આ પરિવારની ભાવનાથી દર સોમવારે આવી આત્મીય સભા શું બીજા પાકિસ્તાનમાં થતી હશે? એને કયો નહીં, કયો લ્યો, કયો ન થાય, એને ભેગું જ ન થાય કોઈ દી. અને કદાચ ભેગું થાય તો એ બે પાંચ જણા ધ્યાન રાખવા ઉભા રાખવા પડે, કોઈ વળી બોમ્બ ફેંકી ન જાય. અઘરું કામકાજ છે. હવે જે જેવું કરે એવું ભોગવવું તો પડે જ ને ભાઈ. અમારી સોસાયટીમાં એક ભાઈ રહેતા હતા, એટલે એણે એના દીકરાનું નામ પાકિસ્તાન રાખ્યું. એટલે મેં કીધું, ભાઈ આપણે ભારતીય સંસ્કૃતિના વારસમાં તારે આવું નામ રખાય, અર્જુન રખાય, બીજા કંઈક ખારા નામ રખાય, આવું પાકિસ્તાન રાખ્યું? એ કે એમ નહીં, મારે કેવા થાય ને કે પાકિસ્તાનનો હું બાપ છું. એ પાકિસ્તાનનો બાપ છે એવું કેવા હાટું એને છોકરાનું નામ પાકિસ્તાન રાખ્યું. ભાઈ હવને એના દેશનું ગૌરવ ન હોય ભાઈ તો પછી? ત્યારે ગ્લોબલ ઇન્ડેક્સના સર્વેમાં સંબંધ જાળવવામાં, વાલા મિત્રો, અત્યારે 9મા ધોરણની ઉંમર હોય અને સંતોને વસ્ત્ર ઓઢાડી પૂજન કરવાનું મન આવડી ઉંમર થાય, બહુ મોટી વાત હોય. આ સંબંધો જાળવવાની વાત છે. આ તમે આટલી મોટી સંખ્યામાં આટલું સુંદર મજાનો માહોલ માણી રહ્યા છો, આ પરિવાર વ્યવસ્થાની વાત છે. એવું જ એક ત્રીજો નિર્ણય આવ્યો કે આપણા સંસદની અંદર આપણા વડાપ્રધાનશ્રીએ, ભારત સરકારે એવો નિયમ બહાર પાડ્યો, એવો ખરડો પસાર કર્યો કે આજથી સંસદની અંદર, વિધાનસભાની અંદર બંને જગ્યાએ આપણે 33% અનામત મહિલાઓને મળશે. જે માત્ર સીટ 15% હતી ત્યાંથી અનામત વધારીને 33% સુધી મહિલાઓ માટે પહોંચાડ્યું. આજે મહિલાઓ માટે, મિત્રો, વાલા મિત્રો, સુરક્ષાનો, નાના મોટી જગ્યાએ ન્યાયનો પ્રશ્ન બહુ તકલીફ રહેતો હોય ત્યારે ભારત સરકારે એવડું મોટું નિર્ણય લઈ અને 33% અનામત એ લોકોને આપ્યું. ત્યાર પછી ચોથા નિર્ણયની વાત, 8 મે 2023ના રોજ વિપક્ષે બહુ બહિષ્કાર કર્યો. વિપક્ષ તો બધી હોય જ ને, આમાંય વિપક્ષ ક્યાંક ક્યાંક બેઠો હશે. ગમે એટલું સુંદર આયોજન થાય, ગમે એટલો સંતો મહેનત કરે, પણ એ કે આ ઠીક હવે, બધું ઠીક હવે, વિપક્ષ બધે રહેવાનો. એટલે વિપક્ષે ઘણો બધો હોબાળો કર્યો, બહિષ્કાર કર્યો, તેમ છતાંય નરેન્દ્ર મોદી સાહેબે, ઓ ભાઈ, નવા સંસદનું ઉદઘાટન કરી નાખ્યું. તાલી નહીં પાડો યાર તમે. ત્યાર પછી ધ સ્ટેટ ઓફ વર્લ્ડ પોપ્યુલેશન, પેલી જુલાઈના દિવસે એવો રિપોર્ટ આવ્યો કે સારા વિશ્વની અંદર વસ્તીમાં ભારતનો ક્રમ પહેલા નંબરે આવ્યો. પણ હવે આ હસવાની વાત થઈ, પણ એક તમારે હવે વાલા વિદ્યાર્થીઓ ગૌરવ લેવા જેવી વાત છે કે આપણે જેમ કહીએ છીએ એમ ભારત એ યુવાનોનો દેશ છે, તો આ સર્વેમાં એવું લેખિતમાં લખાણ છે કે ભારતની જેટલી વસ્તી છે, મતલબ કે 142 કરોડ 86 લાખ, એમાંથી અડધી કરતાં પણ વધારે, મતલબ કે 71 કરોડથી પણ વધારે લોકો યુવાન છે, યુવાન છે, જેની જે સરેરાશ અમેરિકાની અંદર અને ચીનની અંદર 38 વર્ષની સરેરાશ છે, એ ઉંમર ભારતની અંદર માત્ર 28 વર્ષની સરેરાશ યુવાનોની ઉંમર છે. એટલે મારા મિત્રો, બહારના દેશો આપણા યુવાધનને એટલા માટે ખેંચી જાય છે કારણ કે યુવાધન ભારતની પાસે પડ્યું છે, પણ એ લોકોને ખબર નથી આ યુવાધનના ખિસ્સામાં વ્યસનય પડ્યું છે. મિત્રો, વ્યસનથી દૂર રહેજો તો જ આપણું યુવાધન ટકી રહેશે અને ભારતનું નામ આપણે ગુંજતું કરી શકશું. અને છેલ્લી વાત, જેના માટે ભારતને તો ગૌરવ થાય કે ન થાય, પણ દરેક ગુજરાતીને ચોક્કસ ગૌરવ થાય કે યુનેસ્કો દ્વારા આપણા ગરબાને ભારતીય નહીં પરંતુ સારા એ વિશ્વની અંદર એના વારસામાં, સાંસ્કૃતિક વારસામાં આપણા ગુજરાતના ગરબાને સ્થાન પ્રાપ્ત થયું. ભારતની અંદર, મિત્રો, ભારતની અંદર માત્ર 15 એવી વસ્તુઓ છે જેને યુનેસ્કોમાં સ્થાન પ્રાપ્ત થયું છે, એમાં 15મું સ્થાન એટલે કે આપણા ગુજરાતના ગરબાને મળ્યું છે. ત્યારે મિત્રો, આવું સુંદર મજાનું આપણા ગૌરવ અપાવે ભારત દેશને એવી ગરિમાપૂર્વક 2023નું વર્ષ પૂર્ણ થયું છે અને આજના દિવસથી 2024ની શરૂઆત થાય છે. ત્યારે આપણી આત્મીય સભામાં તમને બધાને અત્યારે જે કાજુ બાઈટનો પ્રસાદ દર્શન થાય છે, મહારાજને થાળ ધરાવ્યા છે, દરેક વિદ્યાર્થીના હું નામ બોલીશ, 11 કોમર્સના વિદ્યાર્થીઓ છે, પેલા સૌ પ્રથમ અહીંયા સ્ટેજના આગળના ભાગમાં આવી જશે.
ખૂટકરણ, સખિયા આયુષ, લિંબાસિયા શુભમ, ફીણવિયા હેત, ચોવટિયા હેપિન, ચોવટિયા યશ, ગોંડલિયા સુજલ, પટોડિયા કુશલ, રંગાણી હિરેન, શિંગાડા રિધમ અને કમાણી આર્યન. આગળના ભાગમાં બેસી જાઓ. વાલા મિત્રો, અહીંયા બે વિદ્યાર્થી એવા બેઠા છે, આયુષ અને શુભમ. એક ગુનામાં વિદ્યાર્થીઓ આવેલા થોડાક વાકમાં આવ્યા હશે, એટલે બંને વિદ્યાર્થીઓને આપણે 10 દિવસ પૂરતા ઘરે મોકલ્યા હતા. 10 દિવસ સસ્પેન્ડ કર્યા પછી જ્યારે અહીંયા આવ્યા રવિવારના દિવસે, આપણે ગુરુકુલમાં એને એન્ટ્રી કરી અને ડાયરેક્ટ બીજા દિવસે કહેતા કે સોમવારના દિવસે આપણે આત્મીય સભાનું આયોજન હતું અને કોમર્સના મોટા ભાગના વિદ્યાર્થીઓ બિઝનેસ ઇવેન્ટમાં જોડાયેલા. પૂજ્ય સ્વામીએ કીધું એમ, બધાએ પોતાની કમાણીનો ભાગ પૂજ્ય સંતો, પૂજ્ય મહારાજ અને આ બધાના ચરણોમાં અર્પણ કર્યો અને એક વિદ્યાર્થી ડોબરિયા ધાર્મિકે 11,000 જેટલી રકમ આપણે બધાને પ્રસાદ માટે અર્પણ કરી. આ બંને વિદ્યાર્થીઓ પણ ત્યારે ઈ જ પહેલો દિવસ સસ્પેન્ડ કર્યા પછી આવે છે, એને પણ ભાવના જાગી કે નહીં, મારે પણ સંતોના આશીર્વાદ લેવા છે, મેં કંઈક નાની મોટી ભૂલ કરી, 10 દિવસ સુધી મને સસ્પેન્ડ કર્યા, પણ મારે સંતોને કંઈક કાર્ય કરીને રાજી કરવા છે. એ કરણ, એ શુભમ, આયુષ વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા હતા અને બધાએ કીધું કે અમારે 11,000ની અમારે રકમ લખાવી છે અને દરેક અમારા ભાઈઓને અમારે ધૂન પ્રસાદથી રાજી કરવા છે. 11-11 વિદ્યાર્થી માટે જોરદાર તાળીઓ પાડીને વધાવી લઈએ. હવે દરેક મિત્રોને વિનંતી કરીશ, 11 વિદ્યાર્થી, 11 કોમર્સના વિદ્યાર્થીઓ છે, આટલી મોટી રકમ પોકેટ મનીમાંથી એને બચત કરી કરી અને આપ બધાને રાજી કરવા માટે જ્યારે પ્રભુ પ્રસાદમાં પોતાની રકમ અર્પણ કરી છે, દરેક મિત્રો અત્યારે પરમ પૂજ્ય ગુરુ મહારાજ પાસે આવશે અને નાની એવી ભેટ ગ્રહણ કરશો. આવો કરણ, આયુષ, શુભમ, હેત, હેપિન, યશ, સુજલ, કુશાલ, હિરેન, રિધમ અને આર્યન, ફરી એકવાર આ બધા વિદ્યાર્થીને તાળીઓ પાડીને વધાવી લઈએ. મિત્રો, સેવાનો આંબો સૌથી ન્યારો, એને વધતા વાર નહીં, ફળ લાગે અતિ મીઠા, એની સુગંધ પ્રસરતા વાર નહીં, એની સુગંધ પ્રસરતા વાર નહીં. એવી જ રીતે જે વિદ્યાર્થીઓની નામની યાદી બોલું, આજે આપણે સંતોના સાનિધ્યમાં બિરાજમાન છીએ ત્યારે છેલ્લા 15 દિવસમાં જે વિદ્યાર્થીઓનો જન્મદિવસ અહીંયા ગુરુકુલમાં આવેલો એ તમામ વિદ્યાર્થીઓને યાદ કરીશ. આજે સંતોના સાનિધ્યમાં પોતાનો જન્મદિવસ સેલિબ્રેશન કરવા માટે અહીંયા પધારશે 9-10 માંથી પીઠળિયા હેત, મૂંગપરા જય, ગાજીપરા રુદ્ર, ગીણોયા માહિન, છોડવડિયા પારિન, કોટડિયા પ્રીત, સાવલિયા દર્શ, ગુજર કૌશલ, રાણપરા જેનિસ. દરેક વાલા વિદ્યાર્થીઓ બહુ ઝડપથી અહીંયા સ્ટેજના આગળના ભાગમાં આવી જશો. કોમર્સની અંદર પણ સરધારા કુશ, રંગાણી હિરેન, મેણિયા મિલન, ઇંગ્લિશ મીડિયમમાં રાખોલિયા દક્ષ, આગળના ભાગમાં બેસી જાઓ. સાયન્સના વિદ્યાર્થીના નામ અહીંયા સુધી પહોંચ્યા નથી, જો એમાંથી કોઈ હોય તો પ્લીઝ સાયન્સના વિદ્યાર્થીઓ પણ આવી જશો. સંતોના આશીર્વાદ મળે, વાલા મિત્રો ઠાકોરજીના આશીર્વાદ મળે, આપણા માટે બહુ મોટી વાત છે. આવો અવસર પછી વારે ઘડી આવતો ન હોય, વર્ષમાં એક વખત આપણો જન્મદિવસ હોય તો ચોક્કસ આપણે આશીર્વાદ લેવા જોઈએ. ઇંગ્લિશ મીડિયમમાં રાખોલિયા દક્ષ, જોગાણી યુગ, સોની તેજસ, ગોહિલ જયપાલસિંહ, ઠુમર ધ્રુમીન અને પરમાર ધનરાજસિંહ. થોડાક આ બાજુ આવી જાઓ વિદ્યાર્થી મિત્રો. ચાલો 1-2-3 સ્ટાર. જોરદાર તાળીઓ પાડીને આ વિદ્યાર્થીઓને આપણે વધાવી લઈએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજની. અને હવે
એકવાર અહીંયા આગળના ભાગમાં આવીને એકવાર તમારો ફોટો સેશન લઈ લેશું. દરેક વિદ્યાર્થી આગળના ભાગમાં ગોઠવાઈ જાય બહુ ઝડપથી. અને દર સોમવારની જેમ જે રીતે અહીંથી આપણા વ્યવસ્થા ભાઈઓ આપણને કહે એ પ્રમાણે લાઇનમાં ઊભા થઈ સંતો આગળના ભાગમાં બેઠા હશે. આપણે એમના સ્વહસ્તે પ્રસાદ લઈ અને ત્યાર પછી છૂટું પડવાનું છે. દરેક વિદ્યાર્થીઓ જન્મદિવસ વાળા વિદ્યાર્થીઓ સભામાં સ્થાન ગ્રહણ કરશો. સૌથી પહેલા બસ અવાજ નહીં, જે વિદ્યાર્થીઓ આજના પ્રસાદના યજમાન ભાઈના છે, કહેવાય છે ને કે બાકર બચ્ચા લાખ તો એ લાખે બિચારા, પણ અમારા સિંહણ બચ્ચું એક એકે હજારા, એવા સહજાનંદી સિંહ 11 જણા યજમાન ભાઈના છે. સૌથી પહેલા યજમાન વિદ્યાર્થીઓ પ્લીઝ ઊભા થશો અને જ્યારે અહીંયા સંતો છે સૌથી પહેલાં તમારે પ્રસાદ ગ્રહણ કરી અને ત્યાર પછી વિદાય લેવાની છે. દરેક વિદ્યાર્થી આવી જશો, અલગ અલગ ખુરશી આવી જશો. સંતોને પણ ખાસ વિનંતી કે એકવાર માથે આશીર્વાદ મૂકી અને ભવિષ્યમાં પણ કર્ણ જેવા દાતા બને અને ગુરુકુલનું નામ રોશન કરે એવી ભગવાનના ચરણોમાં આજના દિવસે પ્રાર્થના. અને અહીંથી હવે નિયમ ચેષ્ટાની શરૂઆત થશે. જે રીતે તમને લાઇનમાં ઊભા કરવામાં કહે એ પ્રમાણે આપણે અહીંથી પ્રસાદ લઈ અને છૂટા પડીશું. પ્રથમ શ્રી હરિ મેરે ચરણે શીશ નમાવો નૌતમ લીલા રે નારાયણની ગાવો મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય બનને આસન સાધી રે ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંહારે સહજ સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની સુનતા સજની રે બીક મટાડે જમની ગાવું હે તેરે હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી સહજ સ્વભાવે રે બેટા હોય હરિ જારે તુલસીની માળા રે કર લે ફેરવે ત્યારે રમુજ કરતા રે રાજીવ નેણ રૂપાળા કોઈ હરિજનની રે માગી લઈને માળા બેવડી રાખી રે બપે મણિકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતો કરે રે રમુજ કરીને હસતા વેળી કરી રે માળા કરમા ગસ્તા ચારેક મીંચી રે નેત્ર કમળને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયર રે લીલા નટના ઘરની સુનતા સપડું રે આપે સુખ સાગરની નેત્ર કમળને રે રાખી ઉગાડા ક્યારે ધ્યાન ધરીને રે બેસે જીવન બારે ક્યારેક ચમકી રે ધ્યાન કરતા જાગે જોતા જીવન રે જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે સભા ભરાય બેસે સંત ધરી જન રે સામો જોઈ રહે છે ધ્યાન ધરીને રે બેઠા હોય હરિ પોતે સંત હરી જન રે તૃપ્ત ન થાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાણી બાજા તેમને જોઈ રે મગન થાય મહારાજા તેમની ભેળા રે ચપટી વજાણી ગાય સંત હરી જન રે ગિરખી રાજી થાય ક્યારેક સાધુ રે ગાય વજાણી તાળી ભેળા ગાય રે તાળી દૈવન માળી આગળ સાધુ રે કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે કથા વચાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુ નામી ખસતા આવે રે પ્રેમાનંદના સ્વામી મનુષ્ય લીલા રે કરતા મંગલકારી ભક્ત સભા મારે બેટા ભવ્ય હારી જેને જોતા રે જાય જગ આસક્તિ જ્ઞાન વૈરાગ્ય રે ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે વાર્તા કરતા ભારી હરી સમજાવે રે નિજ જનને સુખકારી યોગને સાંખ્ય રે પંચરાત્ર વેદાંત એ શાસ્ત્ર નો રે રહસ્ય કહે કરી ખાંત જારે હરિજન રે દેશ દેશ ના આવે ઉત્સવ ઉપર રે પૂજા બહુવિધ લાવે જાણી પોતાના રે સેવક જન અવિનાશી તેમની પૂજા રે ગ્રહણ કરે સુખ રાશિ ભક્ત પોતાના રે તેને શ્યામ સુજાણ ધ્યાન કરાવી રે ખેંચે નાળી પ્રાણ ધ્યાન માથી રે
છે ઉઠાડે નિજ જનને દેમાં લાવે પ્રાણ ઇન્દ્રિય મનને સંત સભા મારે બેટા હોય અવિનાશ કોઈ હરિજનને રે કેળવો હોય પાસ પહેલી આંગળી રે મિત્ર તણી કરી સાર પ્રેમાનંદ કહે રે સાધ કરે ભગવાન મોહનજીની રે લીલા અતિ સુખકારી આનંદ આપે રે સુનતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે કરે મુનિવર સાથે ગુચ્છ ગુલાબ ના રે જોડે છે બે હાથે શીતળ જાણી રે લીંબુ હાર ગુલાબી તેને રાખે રે આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે રાજી પામા હોય વાતો કરે રે કથા વંચાય તો એ સાંભળે કીર્તન રે પોતે કઈક વિચારે પૂછવા આવે રે જમવાનું કોઈ ત્યારે હાર ચડાવે રે પૂજા કરવા આવે તેના ઉપર રે બહુ ખીચી સાવે કથા સાંભળતા રે હરે હરે કહી બોલે મર્મ કથા નો રે સુણી મગન થઈ ડોલે બાન કથા મારે બીજી ક્રિયા માય ક્યારે કચા ન કરે જમતા હરે બોલાય થાય સ્મૃતિ રે પોતાને જળ તેની થોડુંક હસે રે ભક્ત સમુ જોઈ બેની એમ હરિદરે આનંદ રસ વરસાવે એ લીલારસ રે જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહધારી થયા મનોહર રે મોહન મનુષ્ય જેવા રૂપ અનુપમ રે નિજને સુખ દેવા ક્યારેક ધુલિયે રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે ચકડે પૂરણ કામ ક્યારેક ગુદડું ઓછાડે સહિતે પાથર્યું હોય રે તે પર બેસે પ્રીતે ક્યારેક ઢુલિયા રે ઉપર તકિયો વાળી તે પર બેસે રે શ્યામ પલાઠી વાળી કણુક બેસે રે તકિયો ટીંગણ લઈને ક્યારેક ગોઠણ રે બાંધે ખેંચ લઈને ક્યારેક રાજી રે થાય અતિશય આલી સંત હરિજનને રે ભેટે બાતમાં ગાલી ક્યારેક માથે રે લઈ મેલે બે હાથ છાતી માહી રે ચરણ કમળ દે નાથ ક્યારેક આપે રે હાર તોરા ગિરધારી ક્યારેક આપે રે અંગના વસ્ત્ર ઉતારી ક્યારેક આપે રે પ્રસાદી ના થાળ પ્રેમાનંદ કરે રે ભક્ત તણા પ્રતિપાળ એવા કરે રે ચરિત્ર પાવન કારી સુખજી સરકારે ગાવે નિત્ય સંભારી ક્યારેક જીભને રે દાંત તળે દબાવે ડાબે જમણે રે પડખે સહજ સ્વભાવે છીંજર આવે રે ત્યારે રૂમાલ લઈને છીંક ખાય રે ઉપર આડો દઈને રમુજ આણી રે હસે અધિ ઘનશ્યામ મુખ પર આડો રે રૂમાલ દે સુખધામ ક્યારેક વાતો રે કરતા થકા દેવ છેડે રૂમાલ ને રે વરદેવાની ટેવ અતિ દયાળુ રે સ્વભાવ છે સ્વામી નો પર દુઃખ હારી રે વારી બહુ નામી નો કોઈ ને દુખ્યો રે દેખી ન કમાય દયા આણી રે અતિ આકડા થાય અનંદન વસ્ત્ર રે આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે દેખી વાનજ વાળે ડાબે ખંભે રે ખેસાળ સોડે નાખી ચાલે જમણા રે કરમા રૂમાલ રાખી ક્યારેક ડાબો રે કરકેડ ઉપર મેલી ચાલે વાલો રે પ્રેમાનંદ નો હેલી નિત નિત નૌતમ રે પીલા કરે હરિરાય ગાતા સુનતા રે હરિજન રાજી થાય સહજ સ્વભાવે રે ઉતાવળા બહુ ચાલે હેત કરી ને રે બોલાવે બહુ વાલે ક્યારેક ઘોડે રે ચડવું હોય ત્યારે ક્યારેક સંગને રે પીરસ વાપ ધારે ત્યારે ડાબે રે ખંભે ખેસને આણી ખેસને બાંધે રે ખેડ સંગાતે તાણી પીરસે લાડુ રે જલેબી ઘનશ્યામ જણસ જમ્યાની રે લઈ લઈ તેના નામ ફરે પંગત મારે વારંવાર મહારાજ સંત હરિજનને રે પીરસવાને કાજ શ્રદ્ધા ભક્તિ રે અતિ ગણી પીરસતા કોઈ ના મુખ મારે આપે લાડુ હસતા પાછલી રાત્રિ રે ચાર ઘડી રહે ચારે દાતણ કરવા રે
ઉઠે હરી તે વારે નાવા બેસે રે નાથ પલાટી વાળી કરલે કળશો રે જળ ઢોળે વન માળી કોરે વસ્ત્રે રે કરી શરીર ને લુવે પ્રેમાનંદ કહે રે હરિજન સર્વે જુવે રૂડા શોભે રે નાઈને ઉભા હોવે વસ્ત્ર પહેલું રે સાથળ વચ્ચે ની ચોવે પગ સાથળ ને રે લુઈને સારંગ પાણી કોરા ખીસને રે પહેરે સારી પેટ તાણી ઉડી ઉપરણી રે આવે જમવારે ચાકડીએ ચડી ચાલે માથે ઉપરણી રે હોળી બેસે જમવા કાન ઉગાડા રે રાખે મુજને ગમવા જમતા ડાબા રે પગની પલાટી વાળી તે પર ડાબો રે કરમે લે વન માળી જમણા પગને રે રાખી ઉભો શ્યામ તે પર જમણો રે કરમે લે સુખધામ રૂડી ગી તેરે જમે દેવના દેવ વારે વારે રે પાણી કદાની ટેવ જણસ સ્વાદુ રે જણાય જમતા જમતા પાસે હરિજન રે બેઠા હોય મન ગમતા તેમને આપી રે પછી પોતે જમે જમતા જીવન રે હરિજન ને મન ગમે ફેરવે જમતા રે પેટ ઉપર હરિ હાથ ઓળખાર ખાય રે પ્રેમાનંદ નો નાથ ચડો કરે રે મોહન તૃપ્ત થઈને દાંતને ખોદરે રે સળી રૂપાની લઈને મુખવાસ લઈને રે ઢોલીએ બિરાજે પૂજા કરે રે હરિજન હેતે જાજે પાપણ ઉપર રે આટો લઈ અલબેલો ફેટો બાંધે રે છોગુ મેલી છેલો વર્ષા ઋતુ રે શરદ ઋતુ ને જાણી ગેલા નદી નારે નિર્મળ નીર ખાણી સંત હરિજન ને રે સાથે લઈને શામ ના વધારે રે ગેલે પૂરણ કામ બહુ જળ ક્રીડા રે કરતા જળ માં નાય જળ માં તાળી રે દઈને કીર્તન ગાય નાઈને બારા રે નિશ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે ઘેરાવે રંગ લેરી પાવન યશને રે હરિજન ગાતા આવે જીવન જોઈને રે આનંદ પૂર્ણ સમાવે ગઢપુર વાસી રે જોઈને જગ આધાર સુફળ કરે છે રે નેડા વારંવાર આવી બિરાજે રે ઓસરીએ બહુ નામી ઢોલિયા ઉપર રે પ્રેમાનંદ ના સ્વામી નિજ સેવક ને રે સુખદેવા ને કાજ પોતે પ્રગટ્યા રે પુરુષોત્તમ મહારાજ ફળિયા માહી રે સભા કરી બિરાજે પૂરણ શર્ષી રે પુરગણ માં જેમ છાજે બ્રહ્મરસ વરસી રે તૃપ્ત કરે હરિજન ને બોડે રાત્રે રે જમી શ્યામ શુદ્ધ અન્ન ને બે આંગળીઓ રે તિલક કર્યા ની પેરે બાલ વચ્ચે રે ઉભી રાખી ફેરે સુતા સુતા રે માળા માગી લઈને જમણે હાથે રે ચિત ફેરવે ચિત દઈને ભૂલ ન પડે રે કેદી એવું નિયમ ધર્મ કુવરની રે સહજ પ્રકૃતિ એમ ભરની રામા રે કોયડા હોય મુનિરાય કોઈ અજાણે રે લગાર અડી જાય ત્યારે ફળકી રે જાગે સુંદર શ્યામ કોણ છે પૂછે રે સેવક ને સુખધામ એવી લીલા રે હરિની અનંત અપાર મેં તો ગાય રે કાંઈક મતી અનુસાર જે કોઈ પ્રીતે રે શીખે સુણે ગાશે પ્રેમાનંદ નો રે સ્વામી રાજી થાશે આવો શ્યામ સનેહી સુંદર વર જોઉં વાલા જતન કરીને જીવન મારા જીવ માહી પ્રોઉં વાલા ચિન્હ અનુપમ અંગો અંગના સુર તે સંભારું વાલા નભશિક નિરખી નવતમ મારા પૂર માં ઉતારું વાલા કરુણ કમળ સમ જુગલ ચરણ ની શોભા અતિ સારી વાલા ચિંતવન કરવા આતુર અતિ માન વૃદ્ધિ મારી વાલા પ્રથમ તે ચિંતવન કરું સુંદર સોળે ચિહ્ન વાલા પૂર્વ રેખા ઓપી રહી અતિશય નવીન વાલા અંગૂઠા આંગળી વચ્ચે થી નીસરી ને આવી વાલા પાણી ની બે કોરે જોતા ભક્ત ને મન ભાવી વાલા જુગલ ચરણ માં કહું મનોહર ચિહ્ન તેના નામ વાલા શુદ્ધ મને કરી સંભરતા નાશ પામે કામ વાલા કષ્ટ કોણ ને ઉર્ધ્વ રેખા સ્વસ્તિક જાંબુ જવ વાલા વજ્ર અંકુશ કેતુ ને પદ્મ જમણે પગે નાવ વાલા ત્રિકોણ કળશ ને ગોપદ સુંદર ધનુષ ને મીન વાલા
અર્ધ ચંદ્ર ને વ્યોમ સાત છે, ડાબે પગે ચીંઘવાનો, જમણા પગના અંગૂઠાના નખ માહી ચીંઘવાલો, એ તો નિરખે જે કોઈ ભક્ત પ્રીતિએ પ્રવીણવાલા, એ જ અંગૂઠાની બારે તિલ એક નવતમ ધારું વાલા, પ્રેમાનંદ કહે નિરખુ પ્રીતે પ્રાણ લઈ વાલું. મારા વાલા ને નહીં રે વિસારું રે, શ્વાસ ઉશ્વાસે તે નિત્ય સંભાળું રે, પડ્યું મારે સહજાનંદજી શુપાનું રે, હવે હું તો પ્રેમ કરી રાખીશ છાનું રે, આવ્યું મારે હરિવર સહજાનંદ સ્વામી મહારાજની જય. વંજુ સહજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લોન, જેને ભજતા છૂટે બંધ કરે ભવ પાર ને રે લોન, સમરૂપ પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોન, જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજ કામ ને રે લોન, જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ ન રહે રે લોન, જેને શેષ સહસ્ર મુખ ગાય નિગમ નેતી કહે.